हरे हरे कृष्ण हरे राम हरे राम हरे राम हरे राम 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 हरे हरे कृष्ण हरे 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 राम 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 हरे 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 राम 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 हरे हरे कृष्ण हरे हरे राम हरे राम राम हरे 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 राम कृष्ण राम राम कृष्ण हरे कृष्ण हरे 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 कृष्ण हरे राम राम हरे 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 कृष्ण हरे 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 राम हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम हरे कृष्णा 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 हरे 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 राम હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે. જેમને પણ વિડીયો ઓન સાથે માળા કરેલી છે એમનો આભાર પ્રગટ કરી લો. જયશ્રી માતાજી, રોશની માતાજી, લલિત કુમાર વેદ પ્રભુ, સીવી વ્યાસ પ્રભુ, તેજસ મેવાડા પ્રભુ, જતીન પ્રભુ, વિશ્વાસ સોની માતાજી અને શિરીષ દેસાઈ પ્રભુ. કોઈનું કામ રહી ગયું હોય, નામ રહી ગયું હોય તો સોરી ફોર ધેટ, બટ થેન્ક યુ વેરી મચ. કારણ કે એક સાથે માળા કરીએ, આપણે એકબીજાના અવાજ સાંભળીએ તો જે કહેવાય કે આપણને એવું થાય કે બીજી કોઈ વ્યક્તિ કૃષ્ણને પોકારી રહી છે, તો આપણને પણ ઈચ્છા થાય કે હું પણ પોકારું. અને ભગવાન 2-3 જણા, 4 જણા, 10 જણા, 25 જણા સાથે પોકારે તો આવવાના ચાન્સ વધારે છે, રાઈટ? સો વિથ ધેટ આપણું એક શું કહેવાય, આપણી એ ભાવના હોય તો આપણને ચોક્કસ ભગવદ્ ગીતાના જ્ઞાન યજ્ઞમાં ભગવાનના જ્ઞાનની પ્રાપ્તિ પણ થાય અને અનુભવ પણ થાય. ઓકે, સો વિથ ધેટ વી સ્ટાર્ટ. મંગલાચરણથી શરૂઆત કરીશું. શિલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મારી અજ્ઞાનના અંધકારથી ભરેલી આંખોને જ્ઞાન રૂપી અજવાળાથી ખોલો એવી પ્રાર્થના કરીએ છીએ ગુરુદેવને. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. અને તમારા ચરણ કમળોમાં ક્યારે શરણ આપશો હે રૂપ ગોસ્વામી, એવી પ્રાર્થના. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. श्रीला प्रभुपाद की जय. भक्ति सिद्धांत सरस्वती महाराज की जय. गौर किशोर दास बाबाजी महाराज की जय. भक्ति विनोद ठाकुर महाराज की जय. जगन्नाथ दास बाबाजी महाराज की जय. श्री रूप गोस्वामी की जय. श्री सनातन गोस्वामी की जय. श्री जीव गोस्वामी की जय. श्री रघुनाथ भट्ट गोस्वामी की जय. श्री गोपाल भट्ट गोस्वामी की जय. श्री रघुनाथ दास गोस्वामी की जय. આ બધાને આપણે જ્યારે મંગલાચરણ કરીએ ત્યારે આપણે એમને આમંત્રણ આપીએ અને મનોમન એવી પ્રાર્થના કરીએ કે એ આસન ગ્રહણ કરે ને આપણું જે ભગવદ્ ગીતાનું જ્ઞાન યજ્ઞ છે એમાં આપણને બધાને દોરી જાય, આપણને આંગળી પકડીને આગળ લઈ જાય. બરાબર, આપણે તો લડખડી પડીએ એવા શિશુ છીએ, પણ જો માતા પિતાની આંગળી પકડી હોય તો શિશુને વિશ્વાસ હોય કે કાંઈ વાંધો નથી. શિલા પ્રભુપાદ એમનો એક દાખલો આપે છે કે બસમાં એ જતા હતા ને એમનો he was ગૃહસ્થ એકચ્યુઅલી બિફોર he took સંન્યાસ. તો એમનો સન હતો, એમનો પુત્ર હતો, સાથે એને આંગળી પકડેલી હતી. ટિકિટ ચેકર જે છે એ ડરાવવા માટે છોકરાને પૂછે છે કે તારી ટિકિટ ક્યાં છે, કે ટિકિટ નથી તો ઉતારી મૂકીશ કે હમણાં નેક્સ્ટ સ્ટેશન ઉપર. એટલે છોકરો કહે છે કે બાબા હે ના, કે એટલે પિતાજી છે ને, એટલે એને વિશ્વાસ હોય છે. એવી રીતે આપણે જયારે આ મંગલાચરણમાં આચાર્યોને આહવાન કરીએ, સડ ગોસ્વામીને આહવાન કરીએ ત્યારે આપણને તો કાંઈ આવડતું નથી, પણ જેને કહેવાય કે એમની સપોર્ટથી એમની આંગળી પકડેલી હોય તો આપણને કૃષ્ણ લોકમાં સાથે લઈ જાય. આ સરસ જ્ઞાન આપણે મેળવી શકીએ, મેળવીને આપણે નમ્રતા કેળવી શકીએ
બરાબર. તો એના માટે આપણને એમના આશીર્વાદ મળે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. So with that, આજનો અધ્યાય છે 6થો અધ્યાય અને 6થા અધ્યાયમાં આપણે ધ્યાન યોગ વિશે જાણીશું. 1 થી 5 અધ્યાયના નામ આપણે ફટાફટ ડિસ્કસ કરી લઈશું. તો that will be kind of small recap. Okay, so મારી સ્ક્રીન દેખાય છે તેજસ પ્રભુ? હરે કૃષ્ણ. તેજસ પ્રભુ, is the scene visible? હા પ્રભુજી. Yes, Prabhuji. Yes, Prabhuji. Screen visible. Okay. So we will start. Okay. So 6 અધ્યાયમાં પહેલા 5 અધ્યાયના નામ બોલવાના છે. ઓકે. આરતી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આરતી માતાજી, તમે અનમ્યુટ થઈ શકો છો. તેજસ પ્રભુ, આરતી માતાજીને અનમ્યુટ કરશો? હરે કૃષ્ણ પ્રભુજી. હા, પહેલા અધ્યાયનું નામ શું હતું? સૈન્યનું નિરીક્ષણ. બીજા અધ્યાયનું નામ શું હતું? ગીતાનો સાર. ત્રીજા અધ્યાયનું નામ શું હતું? કર્મયોગ. ચોથા અધ્યાયનું નામ શું હતું? દિવ્ય જ્ઞાન. દિવ્ય જ્ઞાન. પાંચમા અધ્યાયનું નામ શું હતું? કૃષ્ણ કર્મયોગ, કૃષ્ણ ભાવના કૃષ્ણ યોગ, કર્મયોગ. બરાબર છે. થેન્ક યુ આરતી માતાજી. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી નાઇસ. જાનકી માતાજીએ પણ હેન્ડ રેઝ કર્યો તો આઈ એમ શ્યોર એમને પણ ખ્યાલ હશે. તો યોગ એટલે શું? હરિબોલ. યોગની વ્યાખ્યા શું છે? ચાલો. જાનકી માતાજી, તમને ખબર છે? બોલો. યોગ એટલે શું? એ કયા શબ્દમાંથી આવ્યું છે? સંસ્કૃતના કયા શબ્દમાંથી યોગનો ઉત્પત્તિ થયો છે? યુજ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે યુજ કૃષ્ણ. યુજ શબ્દ યુજ શબ્દમાંથી. યસ જતીન પ્રભુ, થેન્ક યુ. જતીન પ્રભુ પ્લસ હંસાબેન પ્લસ હરીશભાઈ પ્લસ ઠાકર ભુજ. ઓકે, ઓલ ફેમિલી વેલકમ. હા, મેં ખાસ જાનકી માતાજીને પૂછ્યું હતું. આઈ હોપ કે એમને ખ્યાલ હશે. યુદ્ધ શબ્દ પરથી બન્યું છે. યસ. તો યોગ એટલે શું લલિત કુમાર પ્રભુ? આમાં એવું છે કે દરેક જણ અનમ્યુટ કરી શકે. તેજસ પ્રભુ? ભગવાન સાથે જોડાણ. યસ, ભગવાન સાથે જોડાણ. યુદ્ધ એટલે જોડાવું, રાઈટ? Yes, એ લોકો અનમ્યુટ કરી શકશે. અચ્છા, પણ અધરવાઇઝ ગઈકાલે દિશા માતાજી કરતા આઈ ડોન્ટ નો, પણ એનીવે યુ કેન. હું પ્રયત્ન કરું છું મારી રીતે. ઓકે. હા, આવી ગયું. નાઉ યુ કેન ડુ ઇટ. તમારે કંટ્રોલ કરવાનો છે સો દેટ વી કેન હેવ રોટેટિંગ પાર્ટિસિપેશન. પણ યસ, લલિત કુમાર વેદ પ્રભુ, યુજ એટલે ભગવાન સાથે જોડાણ. તો તમે આગળ હું તમને એક પ્રશ્ન પૂછું છું લલિત કુમાર પ્રભુ, એમ કહો કે તો પછી આ બધા યોગ જાતના ચાલી નીકળ્યા છે એનું શું? રાઈટ, સો મેની યોગાસ આર ધેર, પીપલ હેવ સ્પ્રેડેડ લાઈક એનીથિંગ. યસ, ઉજ્જવલ સોલંકી પ્રભુ લખે છે અર્જુન વિષાદ યોગ. ઓકે, નામ છે બધા. હા, બધા સાચા છે તમારા. ખાલી એ બધાના યોગ છે, બધા શરીર માટેના યોગ છે. હા, ભગવાન સાથેનું જોડાણ નથી એમાં. પરફેક્ટ પ્રભુ. સો આપણે અત્યારે તો એવું છે ને, યોગ ઇઝ વેરી ફેમસ વર્ડ. એટલો ફેમસ કે યુનેસ્કો યુનો એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કર્યો, રાઈટ? અને બિફોર એનીથિંગ રીચ ટુ એક્સટર્નલ વર્લ્ડ, બહારના જગતમાં બીજું કાંઈ પણ પહોંચ્યું એ પહેલા યોગ બહુ પહોંચી ગયો. અને બીકોઝ ઇન કલયુગ લોકો જે છે એ બધા કલયુગમાં વધારે બોડી સેન્ટ્રિક માઇન્ડસેટ વાળા બધા, આપણે બધા જ, બરાબર? એમાં હું આવી ગયો અને તમે આવી ગયા, બધા આવી ગયા. પણ બોડી સેન્ટ્રિક હોવાના કારણે બેઝિકલી તો બોડી સેન્ટ્રિક હોવાના કારણે એનો બહુ પ્રચાર થયો કે યોગથી ઘણા બધા રોગો મટી જાય, યોગથી પાતળા થઈ જવાય. સો મેની બેનિફિટ્સ પીપલ કાઉન્ટ. અને ખરેખર આમ જોવા જાવ ને તો યોગ એટલે જે લલિત કુમાર વેદ પ્રભુએ વ્યાખ્યા આપી, યોગની જે ઓરિજિનલ ડેફિનેશન, યુદ્ધ જે ધાતુ જે છે સંસ્કૃતમાંથી આવી છે, એ ધાતુ પ્રમાણે એની જે વ્યાખ્યા છે એ વ્યાખ્યા છે ભગવાન સાથે જોડાવું. એટલે યોગ જે છે
એ જે છે એનો જે મિનિંગ જે છે એ ખાલી એના માટે નથી. યસ પરેશ પ્રભુ, સાચી વાત છે, અર્નિંગ મની. સો એનો બીજા કોઈ પણ કામ માટે તમે ઉપયોગ કરો તો that is not the right purpose. બરાબર. યોગ એ બહુ જ ઊંચી વસ્તુ છે, જેને કહેવાય ને કે જીવનનો, મનુષ્ય જીવનનો સાચામાં સાચો જે ઉપયોગ છે એ કરવા માટેની જે સાધના છે, કે જે ભગવાનને પ્રાપ્ત કરવાની સાધના છે, એ સાધનાને યોગ કહી શકાય. પણ આજે કાલ તો એટલું બધું એનો ફેલાવો થઈ ગયો કે સામાન્ય જેને કહેવાય એક્સરસાઇઝ જેવી રીતે વાત થઈ, એક્સરસાઇઝને પણ યોગ ગણો. આપણે જોઈશું આજે તો બહુ સરસ સરસ ફોટોગ્રાફ્સ અને એ બધું જોઈશું, અને જાત જાતના નામ જોઈશું કે વર્લ્ડમાં કેટલું જબરદસ્ત ફેમસ થઈ ગયું છે. અને એટલું બધું ફેમસ થઈ ગયું છે કે તમે ગમે ત્યાં જાઓ તો આજકાલ તો એરપોર્ટ્સ પર કે મોટા મોટા શહેરોમાં, ઇવન ફોરેન કન્ટ્રીઝમાં ઘણી બધી જગ્યાએ તમને રૂમ મળે. બરાબર. યોગા રૂમ, whether somebody uses or not separate point, but there is a room. અને ગમે ત્યાં જાઓ તમને યોગાની મેટ મળે. બરાબર. ગમે તેવી દુકાન હોય એમાં તમને યોગાની મેટ મળે, કારણ કે બહુ વેચાતી આઈટમ છે ને. એટલે યોગ શું છે એના વિશે ખૂબ ભ્રમણા ચાલી રહી છે સમાજમાં. આપણે જોઈએ ભગવાન સાથે જોડાણ, જે સાચો શબ્દ એમને કીધો. અને ઘણા બધા યોગ વિશે આપણે સાંભળ્યું, ને કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, ભક્તિ યોગ. બટ અલ્ટિમેટલી થ્રુ કર્મ, થ્રુ જ્ઞાન, થ્રુ અષ્ટાંગ યોગ, થ્રુ ભક્તિ, અલ્ટિમેટલી વોટ ટુ ડુ? ટુ રીચ ટુ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ. ભગવાનને પહોંચવું. યદા હિનેન્દ્રિયાર્થેષુ ન કર્મસ્વનુ સજ્જતે સર્વ સંકલ્પ સંન્યાસી યોગારૂઢસ્તદોચ્યતે. અર્જુન જાણવા માંગતો હતો કે મનને કેવી રીતે નિયંત્રિત કરવું. રાઈટ. 5મા અધ્યાયના આઈ થિંક 27 ને 28મા શ્લોકમાં ભગવાન અષ્ટાંગ યોગની વાત કરે છે. એટલે અર્જુન જે છે, આપણા માટે અર્જુનજી છે ને બહુ જ મહત્વનું કામ કરી રહ્યા છે. એક પોઈન્ટ આમ પકડી અને પછી પ્રશ્ન પૂછી લે, પરફેક્ટ પ્રશ્ન અને પરફેક્ટ આન્સર. રાઈટ. આનાથી વધારે શ્રેષ્ઠ ગુરુ કોણ હોઈ શકે? કૃષ્ણથી વધારે. અને અર્જુનથી વધારે શ્રેષ્ઠ શિષ્ય કોણ હોઈ શકે? રાઈટ. નોબડી. સો અર્જુન જાણવા માંગતો હતો કે કેવી રીતે આ બધું કંટ્રોલ કરવું, મનને, વિચારોને, ઈચ્છાઓને, લાગણીઓને. જ્યારે મનુષ્ય સર્વ ભૌતિક કામનાઓનો ત્યાગ કરીને ન તો ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરે, ન તો સકામ કર્મ પ્રવાય, ત્યારે એને યોગમાં ઉન્નત થયેલો કહેવાય છે, એવું ભગવાન કહે છે. માઇન્ડ યોર માઇન્ડ. મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ, પોતાનું પતન ન થવા દેવું જોઈએ. મન બધા જીવનું મિત્ર પણ છે અને શત્રુ જ છે. બરાબર. એટલે આપણા મનની બે ખાસિયતો છે. કાં આપણો બહુ જોરદાર ફ્રેન્ડ બની શકે, કાં આપણો જે છે બહુ જોરદાર શત્રુ બની શકે. પણ મોટા ભાગના કેસમાં શું થાય છે કે મન શત્રુનું કામ વધારે કરે છે. રાઈટ. આપણે આગળના અધ્યાયમાં ચાર્ટ જોયો હતો. રાઈટ. કે જેમાં આપણે જોયું હતું કે એક 5 ઘોડાવાળો રથ છે અને એને એક સારથી લગામથી પકડી રાખે છે અને પાછળ એનો રથી બેઠો છે. તેની આપણે કલ્પના કરી હતી. એ એનાલોજી આપણે શેની સાથે સરખાવી હતી? કોણ એક્ઝેક્ટ કહી શકે કે આપણે ઘોડાને શું કીધું, લગામને શું કીધું, સારથીને શું કીધું, અને પાછળ જે રથી બેઠા છે એને શું કીધું? યસ. ચાલો હેન્ડ રેઝ કરો, અથવા યુ કેન પુટ ઇન ધ ચેટ બોક્સ ઓલ્સો. બટ યસ, મને લાગતું હતું કે દર્શક જણાને તો પરફેક્ટ ખ્યાલ હશે અને હેન્ડ રેઝ થઈ જશે, પણ આઈ એમ સીઈંગ ઓનલી 3 people have raised the hand. Oh, 4. One more has come. Okay, બરાબર છે. Okay, તેજસ પ્રભુ, can you please unmute somebody? હા, મેં લલિત કુમાર પ્રભુજીને અનમ્યુટ કર્યા છે. લલિત કુમાર પ્રભુજીને કર્યા. લલિત કુમાર પ્રભુજીને 1 મિનિટ હોલ્ડ કરીએ. લલિત કુમાર પ્રભુજી, just hold for moment. Let me listen from maybe somebody else. Next person કોણ છે તેજસ પ્રભુ? સુરેશ પ્રભુજી છે અને પછી સીવી વ્યાસ પ્રભુજી છે. કરો, સુરેશ પ્રભુને કરો. ચાલો સુરેશ પ્રભુજી, આપ અનમ્યુટ કરો. મેં અહીંથી કર્યું છે, તમે આપ બોલી શકો છો. હરે કૃષ્ણ. બોલો. ઘોડા શું હતું? ઘોડા છે એ ઇન્દ્રિયો છે, 5 ઇન્દ્રિયો. બરાબર. લગામ શું છે? લગામ છે એ મન છે. સારથી શું છે? સારથી બુદ્ધિ. બુદ્ધિ. અને રથી જે પાછળ બેઠો છે કોણ છે? આત્મા છે. હરી બોલ. સરસ. વેરી નાઇસ. પરફેક્ટ. થેન્ક યુ વેરી મચ સુરેશ પ્રભુ. લલિત કુમાર વેદ પ્રભુ. યસ. કોણ બોલે છે?
બોલ. ઓકે. ના, લલિત કુમાર પ્રભુજી મેં આપને અનમ્યુટ કર્યા છે, આપ બોલી શકો છો. ના ના, એટલે એમનું હરે કૃષ્ણ પ્રભુજી. યસ, બોલો બોલો. સો આઈ હોપ કે તમે પણ તમારો આન્સર સેમ જ હશે. સો ધેટ પરફેક્ટ આન્સર. તો એવી મને યસ, થેન્ક યુ વેરી મચ. સો મનને કંટ્રોલમાં ન રાખીએ તો પેલી જે લગામ છૂટી મૂકી દે બુદ્ધિ, લગામ છૂટી મૂકી દે તો પાંચે ઘોડા અલગ અલગ દિશામાં ભાગી શકે, અથવા સેમ દિશામાં ભાગે તો પણ આપણને જોઈતું હોય એમને રાઈટ સાઈડ વળવું હોય અને ભાગે લેફ્ટ સાઈડમાં, બરાબર. અને પછી પેલો ખડકાળ રસ્તો હતો. હરે કૃષ્ણ, કેન યુ પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. તો એ ખડકાળ રસ્તા ઉપર લઈ જાય, ગમે તેવા ખરાબ રસ્તા ઉપર, તો શું થાય કે એના કારણે રથ જે છે એ આખો હચમચી જાય અને કદાચ પૈડા નીકળી પણ જાય, અને જે આત્મા જે છે બિચારો બહુ પરેશાની ભોગવે, જે રથી છે. એટલે ભગવાન અહીંયા સામેથી કહે છે કે મન આપણો મિત્ર પણ છે અને શત્રુ પણ છે. ભક્તિ વિનોદ ઠાકુર કહેતા કે યુ શુડ બીટ યોર માઇન્ડ with a shoes 100 times in the morning and with broomstick 100 times in the night before sleeping. ઉઠીને 100 વખત જૂતાથી મારો મન, અને રાતે સૂતા પહેલા 100 વખત ઝાડુથી મારો. સો બહુ ઉપયુક્ત છે એમનું કહેવાનો મતલબ કે આપણે જનરલી અત્યારના જે આપણો જે મેન્ટાલિટી છે સમાજમાં જે પ્રવર્તી રહી છે એમાં જનરલી ટ્રેન્ડ એવો છે કે ઇટ્સ અ લિબરલાઇઝેશન, યુ નો, ડુ વોટ યુ વોન્ટ. એને લોકો લક્ઝરી કહે છે કે હું મારી મરજીનો માલિક છું, મારે જે કરવું હોય એમ કરું. એ એક ટ્રેન્ડ છે. એટલે એના કારણે શું થાય છે કે બેસિકલી મનની લગામો, મન જે છે લગામરૂપી મન એ છૂટું મૂકી દે છે, ઇન્દ્રિયોના ઘોડા ચારે બાજુ દોડે છે. અને આપણે રોજ જે કાંઈક ને કાંઈક ડિઝાસ્ટર જોઈએ છે, બરાબર. મોટી મોટી હસ્તીઓ અથવા તો હસ્તીઓના સંતાનો કે બધા એના એવા જે કહેવાય કે કર્મો પ્રકાશમાં આવે કે જેને લોકો આઈડલ માનતા હોય, બરાબર, જેની પૂજા કરતા હોય, જેના મંદિરો બન્યા હોય. વી હેવ ટેમ્પલ્સ ઇન ધીસ country of India. We have temples for superstar, we have temple for cricket superstar, we have temple for politician, બરાબર. બધાના મંદિરો બને છે અહીંયા. So and those people who are being worshipped like God or demigod, એમના બધાના આવા બધા જે પ્રકાશમાં આવે તો એનું કારણ શું છે કે બેસિકલી they are not suitable for that position. એમને એમના મનના ઘોડા એટલા, મનની લગામ જે છે એટલી ખુલ્લી મૂકી દીધી છે. પણ આપણે જો આપણો વિકાસ કરવો હોય તો ભગવાને અહીંયા કીધું છે એમ કે આપણા મનને આપણું મિત્ર બની શકે એ રીતનો પ્રયત્ન કરવો જોઈએ. આજે આપણે જોઈશું કેવી રીતે મિત્ર બનાવી શકાય. બંધુરાત્માત્મનસ્તસ્ય યેનાત્મૈવાત્મનાજિત અનાત્મનસ્તુ શત્રુત્વે વર્તેતાત્મૈવ શત્રુવત. જેને મન પર વિજય મેળવ્યો છે તેના માટે મન સર્વશ્રેષ્ઠ મિત્ર છે. જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેના માટે મન સૌથી મોટો શત્રુ બની રહે છે. આમાં કોઈ શંકાને સ્થાન નથી. ઓકે, સો વી આર કમિંગ ટુ વન વેરી ઇન્ટરેસ્ટિંગ ફોટોગ્રાફ્સ. જો આ ભાઈ જુઓ, યોગના નામે અમુક મુઠ્ઠીભર લોકોનું ધ્યાન આકર્ષણ કરવા માટે, જસ્ટ ટુ ડ્રો ધ એટેન્શન ઓફ પીપલ હુ આર રોમિંગ અરાઉન્ડ ધ સ્ટ્રીટ, એ આખું મોં અંદર નાખી જમીનમાં અને જેને કહેવાય શીર્ષાસન તરીકે લાગેલા છે. આને યોગ કહેવાય. તમે આ વસ્તુને જો યોગ કહો તો પછી જે આપણે લલિત કુમાર વેદ પ્રભુએ મિનિંગ સમજાવ્યો, કીધો કે યોગ એટલે યુદ્ધ, આત્માનું પરમાત્મા સાથેનું જોડાણ અથવા ભગવાનને મેળવવા એમની ભક્તિમય સેવા કરવી, એને યોગ કહેવાય. આને યોગ કહેવાય. તમે તમારા શરીર ઉપર કંઈક કષ્ટ કરીને કાંઈક એવું કરતબ કરો કે જે સામાન્ય જન ન કરતો હોય તો, અને થોડાક લોકો તમારા પ્રતિ ધ્યાન ખેંચે. પાછળ જુઓ કોથળો રાખેલો છે, કોથળામાં લોકોએ થોડાક રોકડા સિક્કા નાખેલા છે, ઓનલી ફોર ધ પર્પસ ઓફ કલેક્ટિંગ ફ્યુ બક્સ ઓફ મની. થોડાક પૈસા ભેગા કરવા માટે. જુઓ કેવું કરી રહ્યા છે. આને યોગ કહેવાય. જોઈ રહ્યા છો ને બધા? હે, તમે અંદર ચેટબોક્સમાં લખજો કે આને યોગ કહેવાય કે નહીં. હા, ક્વિકલી લખી દેવાનું ફટાફટ, વાય ઓર એન, યસ ઓર નો, અથવા હા અને ના, બરાબર. સો દેટ આઈ કમ ટુ નો કે તમે બધા ધ્યાનથી એમાં જોઈ રહ્યા છો અને પાર્ટિસિપેટ કરી રહ્યા છો. નહીં તો સમટાઈમ્સ મને એવું લાગે કે હું એકલો જ બોલી રહ્યો છું, કોઈ બોલતું નથી. હા, બધા નો વાળા જ છે. હા, ઉજ્જવલ પ્રભુ, તિશિયા માતાજી, જાનકી માતાજી, ઓકે, નિલેશભાઈ, એવરીબડી નો ના, નોબડી ફીલ્સ કે ધીસ ઇઝ યોગા, રાઈટ? આરતી માતાજી, ઉજ્જવલ પ્રભુ, તેજસ પ્રભુ, ઓકે, જયશ્રી માતાજી, નોટ યોગા, પરફેક્ટ, થેન્ક યુ વેરી મચ. સો
પછી આ ભાઈ છે ફર્સ્ટ ક્લાસ, એક હાથ અને એક પગ ઉપર, ભગવાને 2 પગ આપ્યા છે પણ નહીં, લેટ મી ડુ સમથિંગ ડિફરન્ટ. સો ધીસ ઇઝ ઓલ્સો પીપલ ફીલ ધીસ ઇઝ યોગા. બરાબર, જનરલ જે પબ્લિક છે ને એમને એટલું નોલેજ નથી હોતું, અને નહીં કે એમને ભગવદ્ ગીતામાં પાર્ટિસિપેટ જાણવાનો કે એનો કોઈ રસ કે એમાં ભાગ લેવાનો મતલબ હોય છે, રાઈટ? ઇટ્સ જસ્ટ બઝ, નોટ યોગા. યસ, રાઈટ. એક્સરસાઇઝ, યસ, ફિઝિકલ એક્સરસાઇઝ. બરાબર છે તમારા બધાની વાત. સો ધીસ ઇઝ વોટ ઇઝ ગોઈંગ ઓન. આ યોગ છે નથી? ઓ માય ગોડ, આનું નામ તો શું છે ખબર છે? આને I think this was a photo on Time magazine or what? Got yoga, બકરી યોગા. અરે ભાઈ, એક્સરસાઇઝ કહી દો એને, રાઈટ? તમને બકરી જેટલું વજન ઉપાડવાની અને ફિઝિકલી કંઈક નવું કરવાની ઈચ્છા હોય તો તમે આ રીતે ફોટો પડાવો તો that doesn't mean કે આ યોગા છે. એકચ્યુઅલી તો યોગ શબ્દનું અપમાન છે. આ લોકો જે ખરેખર સ્પિરિચ્યુઆલિટીનો એસ પણ જાણતા નથી, આધ્યાત્મિકતાનો અ પણ જાણતા નથી, એવા લોકો જે આ યોગના નામે આ બધું ચલાવે છે, એ બધું ખરેખર શું છે? એ યોગ શબ્દનું અપમાન છે ખરેખર જોવા જાવ તો. યોગ શું છે? કેટલું પવિત્ર વસ્તુ છે યોગ. કૃષ્ણજીને બોલાવવાના છે આપણે, એને આપણે યોગ કહીએ. જો ઓફિસ યોગા, વોટ યુ આર ડુઈંગ? ઓફિસની થોડું ફર્નિચર આમ તેમ કરી જગ્યા બનાવી દીધી, જગ્યા બનાવીને થોડીક ફિઝિકલ એક્સરસાઇઝ, એરોબિક્સ, થોડુંક મ્યુઝિક લગાવી દેવાનું અને 1 2 3 4 1 2 3 4 1 2 3 4 એવરીબડી એન્જોયસ. અને કેટલું થોડાક ટાઈમ પછી થોડોક પરસેવો બી નીકળે, એસી ચાલુ હોય તો પણ, રાઈટ? યસ નિલેશ પ્રભુ, સાચી વાત છે. તો દેન પીપલ સે ધીસ ઇઝ યોગા. અરે ભાઈ, દેન વેર ઇઝ ગોડ? યોગ ભગવાન સાથે જોડાવું. ભગવાન કઈ છે આ યોગામાં? બોલાવો ને તમે. જાત જાતના. ઓ માય ગોડ, જુઓ અહીંયા ફોટા. યોગા ફોર ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ, યોગા ફોર પ્રેગ્નન્સી, યોગા ફોર કાઇઝેન, યોગા ચેર યોગા. હિરણ્યકશિપુ, હિરણ્યકશિપુએ કેવો યોગા કર્યો તો આખું શરીર રાફડો બની ગયું. કીડીઓ ચડી ગઈ, પેલી ઉધઈ ચડી ગઈ. એટલો જોરદાર યોગા કર્યો હતો. અને પછી બ્રહ્માજી પ્રસન્ન થાય છે. ઓલ ધીસ ધેટ વોઝ ઓલ્સો ઇઝ ધેટ એ યોગા? ભગવાન આ અધ્યાયમાં બધું કહેશે. યોગા ફોર વેલનેસ, શરીર સારું રાખો, લાંબુ જીવો, સ્વસ્થ જીવો, એના માટેના જે પ્રયાસો ચાલે એને યોગા કહેવાય. કે ભાઈ ઇટ ઇઝ ઓનલી મી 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 મી. મારું શરીર સારું રહે, મારી ઇન્દ્રિયો એકદમ ચોક્કસ પરફેક્ટ રહે, અને હું બહુ સારી રીતે ભોગવી શકું, જેટલું જીવું, સ્વસ્થ જીવવું, મજા કરવી, બધા જ જે ટેસ્ટ હોય લાઈફના ચાખવા, અને એને જેટલું વધારે ભોગવી શકાય એટલું ભોગવવું. નથિંગ રોંગ, ઇટ્સ ઓલ રાઈટ. આપણે આગળ જોઈશું 14મા અધ્યાયમાં ત્રણેય ગુણોનો જેને કહેવાય કે વ્યાખ્યા શું છે. અને આજે સુંદર અમારે ચર્ચા પણ થઈ કે તમે એ રીતે જીવશો ને એ ગુણમાં, જો આપણે ઇફ વી લીવ અવર બોડી, આપણે એ ગુણમાં આપણે મૃત્યુ થઈએ તો ધેન શું થાય? વી વિલ કમ ટુ નો. પણ ઇઝ ધેટ યોગા કે ખાલી આપણે આપણી વેલનેસ માટે કરીએ? ઓનલી ફોર ધ બોડી? આપણી પણ નહીં, આપણા શરીરની વેલનેસ, વિચ વી ડોન્ટ નો. ધ્રુવ મહારાજને જ્યારે ભગવાને વરદાન આપ્યું તો એમને કીધું, યુ વિલ બી ધ એમ્પરર ઓફ ધ વર્લ્ડ, આખી પૃથ્વીના સમ્રાટ 36,000 વર્ષ માટે, એન્ડ યોર સેન્સીસ વિલ નેવર ડિટોરિએટ. કે તમારી જે ઇન્દ્રિયો જે છે એ અત્યારે જેટલી સક્ષમ છે મારી સામે, તમે મને દર્શન કરવા માટે તમારી ઇન્દ્રિયો જેટલી પાવરફુલ બની છે એટલી જ પાવરફુલ રહેશે, રાઈટ? ધેટ્સ કોલ્ડ ધ યોગા. જ્યારે ભગવાનના દર્શન થાય, જ્યારે ભગવાનની ભક્તિમાં આપણે ભગવાનની નજીક જઈએ, અને ત્યારે ભગવાનના જે એને કહેવાય કે એમનાથી જે સામર્થ્ય મળે, અને ત્યારે તમે તમારું શરીર, મન, ઇન્દ્રિયો એઝ ઇટ ઇઝ ફોર લોંગ ટાઈમ રાખી શકો. ધેટ્સ ઓલ રાઈટ. બટ અનનેસેસરી જસ્ટ ટુ શો ઓફ, અથવા તો જેને કહેવાય કે જીવન ભોગવવા માટે થઈને બધું કરવું. લાઈક બેક કેર યોગા, ડેસ્કટોપ યોગા, યોગા એક્સરસાઇઝ ફોર બિઝનેસ સક્સેસ, બોલો. ટેનિસ યોગા, office yoga, weight loss is a tremendous, it's one of the biggest business of the moment. આ તો કોરોના આવ્યું એટલે કોરોનાએ એને બીટ કરી દીધું. Otherwise every day there is a new herbal or new medicine in the market just for the weight loss. તમે મોટા ભાગના લોકોને પૂછો યોગા ક્લાસમાં કે જેને તમે પૂછો કે તમે શું કામ કરો છો, કે I want to lose the weight, right? Again, I mean, that's not the purpose. યોગ શબ્દને શું કામ આપણે એટલી નીચી પાયરી પર લઈ જઈએ? We can't do that, right? અહીંયા જે ફોટો છે કોનો છે, કોઈને ખ્યાલ છે? જીતાત્મન પ્રશાંતસ્ય, હાથ ઊંચો કરજો ત્યાં સુધી હું આ શ્લોક વાંચી લઉં. જીતાત્મન પ્રશાંતસ્ય પરમાત્મા સમાહિત શીતોષ્ણ સુખ દુઃખેષુ તથા માનાપમાનયો
જેણે મનને જીત્યું છે તેને માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા જ છે, કારણ કે તેણે શાંતિ પ્રાપ્ત કરેલી છે. આવા પુરુષ માટે સુખ દુઃખ, ઠંડી ગરમી અને માપ માન અપમાન એક સમાન હોય છે. ઓકે, હાઉ મેની હેન્ડ રેઝ ઇઝ ધેર? લેટ મી સી. ઓનલી વન. હરી બોલ. નોબડી એલ્સ. પાછલા આપણા બેચીસના ઘણા બધા લોકો છે. નોબડી. ધેટ ઇઝ ધ રીઝન. જુઓ, નોટ્સ બનાવવાનું જે કારણ છે ને, વાય લલિત કુમાર પ્રભુ is able to raise hands in most of the questions. Why? Because he writes well. એ મનન કરે છે, એ જુએ છે, આખા જેને કહેવાય ને કે પોતાની કોન્શિયસનેસને એમાં ઇન્વોલ્વ કરો ને તમે, તો it helps a lot. So yes, if nobody else, then I will request him. Yes, હા, હવે જુઓ હાથ ઊંચા થયા છે. યસ, ડોક્ટર રવિ સોલંકીને અનમ્યુટ કરી શકો છો, તેજસ પ્રભુ? हाँ प्रभु जी, बोलो आप डॉक्टर साहब. વિનોબા ભાવે. કોણ છે? વિનોબા ભાવે. વિનોબા ભાવે જેવા લાગે છે નહીં? યસ, મને લાગ્યું કે આ કોઈ મતલબ એવા ભણતો ફોટો લાગે છે. ઓકે, એ નથી વિનોબા ભાવે નથી, પણ થેન્ક યુ રવિ પ્રભુ. ઓકે, હુ ઇઝ નેક્સ્ટ? યસ, अमिता माता जी. યસ, અમિતા માતાજી બોલો. अमिता माता जी, हरे कृष्णा. हरे कृष्णा. भक्ति विनोद ठाकुर. એ તો આપણે જોયો હતો એમનો ફોટો તો. હરી બોલ. सीवी व्यास प्रभु जी. ટીવી વ્યાસ પ્રભુજી, હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभु जी, आप बोली सको. हरे कृष्ण. भक्ति सिद्धांत सरस्वती जी. હરી બોલ. થેન્ક યુ. કોણ હતા એ? सीवी व्यास प्रभु जी. હા, પણ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કોણ હતા ખબર છે? સીવી વ્યાસ પ્રભુ? હરે કૃષ્ણ. નથી ખબર? સીવી વ્યાસ પ્રભુ નથી ખબર તો લલિત કુમાર વેદ પ્રભુ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કોણ હતા? आरती माता जी अगेन. યસ, બોલો માતાજી. माता जी बोलो. हरे कृष्ण. હરે કૃષ્ણ. ભક્તિ વેદાંત સ્વામીના પિતાજી છે ને? નહીં, પ્રિતાશ્રી નથી. એમના ગુરુ. હા, એમના ગુરુ છે. યસ, થેન્ક યુ માતાજી, થેન્ક યુ વેરી મચ. સો આ જે છે ખરેખર તમે યોગી પૂછો તો યુ આસ્ક, ધીસ ઇઝ કોલ્ડ યોગી. હુ સીઝ, આઈ મીન ભગવાનના એટલા બધા ભક્તો બનાવી જાણે, યુ નો, કે પોતે તો ભક્ત હોય જ, અનન્ય ભક્ત, પણ એનું બી માઇક ઓન હોય ને કાઇન્ડલી મ્યુટ કરજો, પણ પોતે તો ભક્ત હોય જ. પ્લીઝ અનમ્યુટ ધ માઇક. જેનું ભક્ત પોતે હોય પણ એ બીજા અનેક લોકોને પણ ભગવાન બતાવી શકે, ભગવાનનો રસ્તો બતાવી શકે, અને એને યોગી કહેવાય. બરાબર? ધેટ ઇઝ કોલ્ડ અ યોગી. યોગ શબ્દનો અર્થ જ ભગવાન સાથે જોડાવવું એ છે. તો જે પોતે જોડાયેલો હોય અને બીજા અનેકને જોડાવી શકે, એને યોગી કહેવાય. એમનો ફોટો અહીંયા લગાવેલો છે, ખૂબ જ શ્રદ્ધેય છે. તમે શિલા પ્રભુપાદ વિશે વાંચો, સાંભળો તો ખબર પડે કે એમના ગુરુથી એ કેટલા બધા પ્રભાવિત. હી વોઝ ક્રાઇંગ, યુ નો, કે એમને કોઈ કહે કે તમે આટલું બધું કેવી રીતે. એમને એકચ્યુઅલી 70 વર્ષ પછી એ ફોરેન ગયા, આટલી બધી તકલીફ પડી, આપણે વાત થઈ હતી, અને ફોરેન ગયા પછી પણ 2 વર્ષ સુધી તો એમને કોઈ સફળતા નહોતી, અને પછી સડનલી એમને બહુ બધા ભક્તો મળ્યા, અને લગભગ 12 વર્ષની અંદર 7 વખત આખા પૃથ્વીની યાત્રા કરી. લગભગ બધા જ દેશોમાં એમને જેને કહેવાય કે સેન્ટર ઉભા કર્યા, ભક્તો કૃષ્ણના ભક્તો ઉત્પન્ન કર્યા, અને 108 મંદિરો બનાવ્યા. 108 ટેમ્પલ્સ હી મેડ ફોર કૃષ્ણ. બરાબર? એમના ગુરુએ, એટલે એમને કોઈ પૂછે તમારી સફળતાનો સિક્રેટ શું છે, એટલે એ એક જ વસ્તુ કે આંખો બંધ કરીને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને યાદ કરે કે હી વોઝ અ ડિવોટી, રિયલ ડિવોટી ઓફ ધ લોર્ડ, અને આઈ જસ્ટ ફોલોડ ધ વર્ડ્સ ઓફ માય માસ્ટર. આઈ ડીડ નોટ ડુ એનીથિંગ. મેં કશું જ નથી કર્યું. મેં ખાલી મારા ગુરુના શબ્દોનો, જેને કહેવાય કે અમલ કરવાનો પૂરેપૂરો મારા મન, વચન ને કર્મથી પ્રયત્ન કર્યો છે. દેટ્સ ઓનલી થિંગ આઈ હેવ ડન ઇન માય લાઈફ. અને જુઓ, આજે પણ આપણે શિલા પ્રભુપાદને કેટલા પ્રેમથી યાદ કરી રહ્યા છીએ, અને આટલા બધા ગીતાનો જે આ મહાન યજ્ઞ ચાલે છે, 5.5 લાખ લોકોએ એમાં ભાગ લીધો. ઘણા લોકોના જીવન પરિવર્તન થયા. ઘણા લોકો હરે કૃષ્ણ મહામંત્રનો રેગ્યુલર જપ કરે છે. લગભગ હજારો લોકો કરે છે.
2000 લોકો તો 16 માળા કરે છે રોજની. 16 rounds of japa. It takes 1.5 hours to 2 hours. પ્રભુપાદ કહી ગયા હતા 16 કરવાનું, બરાબર. તો એમના ગુરુ છે. હમણાં 125મી એમની જન્મ જયંતિ નિમિત્તે આઈ થિંક 14 ઓક્ટોબરે માયાપુરમાં વિશ્વના જેટલા પણ કૃષ્ણ ભાવનામૃત અથવા તો એમ કહી શકાય કે વૈષ્ણવ સંપ્રદાય છે એના બધાના જેટલા નામ વાળા ગુરુઓ છે એ બધા ત્યાં જવાના છે. લાઈક શ્રી સંપ્રદાયના ગુરુ છે, પછી માધવાચાર્યના એ જ એમના જે મઠના અધિપતિ છે, પછી પુષ્ટિ સંપ્રદાયના જે છે, તમારી પાસે પોસ્ટર આવ્યા છે, તો બધા ત્યાં માયાપુર જવાના છે. ત્યાં એમની જે મૂર્તિ છે, ટેમ્પલ ઓફ વેદિક પ્લેનેટોરિયમ, વિશ્વનું જે મોટામાં મોટું એ બની રહ્યું છે ટેમ્પલ, તો એના ત્યાં આગળ શિલા પ્રભુપાદના જે એ છે એમની સમાધિ, એની ઉપર જેને કહેવાય કે અભિષેકમ ને બધું કરવાના છે. અને બધાએ જે બોલ્યા છે શિલા પ્રભુપાદ વિશે, તો એ લોકો તો આઈ મીન બહુ જ સરસ બોલ્યા છે. લાઈક રામાનંદાચાર્યના સંપ્રદાયના જે અત્યારે અધિષ્ઠાતા જે છે મેઇન, એમને કીધું કે શિલા પ્રભુપાદ has done something which is like Krishna power was with him. કૃષ્ણની શક્તિ હતી ને એમને આખા વિશ્વમાં કૃષ્ણ ભક્તો જેને કહેવાય કે બનાવી દીધા. જ્યારે ભગવદ્ ગીતા તો વર્ષો પહેલા ત્યાં ગઈ હતી, આપણે વાત થઈ હતી, પણ પ્રભુપાદ જ્યારે ગયા ત્યાં સુધીમાં એક પણ ભક્ત નતો બન્યો કૃષ્ણનો. ભગવદ્ ગીતાના આમ તેમ આડા તેડા બધા મિનિંગ કરીને લોકો એટલા બધા ચગાવેલા, હજી પણ ચગેલા છે માર્કેટમાં, કે જેમાંથી કૃષ્ણની બાદબાકી કરીને ભગવદ્ ગીતા શીખવાડવામાં આવે છે. પ્રભુપાદ કે યુ કેન નેવર અન્ડરસ્ટેન્ડ ઇવન અ વર્ડ. મારા ગુરુ મહારાજ કહે છે, એવું કહેતા ને કે મારા ગુરુ મહારાજ કહે છે, ઇફ યુ ડુ ધેટ વે ઇટ્સ અ કાઇન્ડ ઓફ સુસાઇડ, સ્પિરિચ્યુઅલ સુસાઇડ કહેવાય એને. તો એટલા પાવરફુલ હતા. અને આ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે પણ 64 મઠોની સ્થાપના કરી હતી. 64 મઠાસ, also in India, outside India. He sent his disciple outside India also. એટલે he was very powerful at that time. અને એવા વ્યક્તિને આપણે કહી શકીએ શીતોષ્ણ સુખ દુઃખે છું, સુખ દુઃખમાં સમાન, માન અપમાનમાં સમાન, બરાબર. અને મનને જીતેલા એવા વ્યક્તિને કહી શકાય કે યોગી છે. તો અષ્ટાંગ યોગ શું છે? અષ્ટાંગ યોગ જે છે એના વિશે પતંજલિએ લખ્યું, રાઈટ. અને એના 8 અંગ છે. અષ્ટાંગ યોગ એટલે 8 અંગો, રાઈટ. અષ્ટ એટલે 8. ધેટ એવરીબડી નોઝ. આટલા બધા સંપ્રદાય કેમ છે? નિલેશભાઈ વસાવા પૂછે છે. હુ ઇઝ ધ ગુરુ ઓફ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ? હરી બોલ. થેન્ક યુ જાનકી માતાજી, નાઇસ ક્વેશ્ચન. શિલા પ્રભુપાદ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ, એમના ગુરુ ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ, રાઈટ. સો લાઈક ધેટ આચાર્ય, તમે ઇસ્કોન ટેમ્પલમાં જાઓ અથવા ઇસ્કોન ડેવોટીના ઘરે જાઓ તો એનું જે અલ્ટાર હોય એમાં તમને આ 5 આચાર્યોના કોન્ટેમ્પરરી આપણા જે આચાર્ય છે એમના તમને જેને કહેવાય વિગ્રહ કે એમના ફોટોગ્રાફ જોવા મળે. અને યસ, વાય સો મેની, ઇટ હેપન્સ કે મેં તમને ગયા જ અધ્યાયમાં સમજાવ્યું કે ઓલરેડી જે શ્રી કૃષ્ણજીને પહોંચવાના જે 4 સંપ્રદાય, શ્રી સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય, કુમાર સંપ્રદાય અને બ્રહ્મ સંપ્રદાય, રાઈટ. These are the 4 major devotees of the Lord. ભગવાનના 4 મુખ્ય ભક્તો છે અને એમને પોતાના અલગ અલગ 4 રસ્તા બનાવ્યા કે લાઈક શ્રી સંપ્રદાય જે છે એ અલગ રીતે ભગવાનની જે કહેવાય કે એક જે પેલા આપણે 5 મુખ્ય સંબંધ છે, શાંત, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય અને માધુર્ય, અને 7 બીજા ગૌણ સંબંધ છે. તો એ રીતે એ અલગ અલગ સંબંધમાં એ લોકો ભગવાનની જેને કહેવાય કે આરાધના કરે છે. એટલે દરેકના પોતાના આચાર્ય પણ છે, બરાબર. બ્રહ્મ સંપ્રદાયમાં માધવાચાર્ય, સો અત્યારે જે ઇસ્કોન જે છે એને બ્રહ્મ માધવ ગૌડી સંપ્રદાય કહેવામાં આવે છે. એવી રીતે દરેકના આચાર્ય અલગ અલગ થયા હતા. આપણે જોયું ગયા વખતે. સો નથિંગ ન્યૂ, વિલ મૂવ ફોરવર્ડ. સો અષ્ટાંગ યોગ, ઓકે. અષ્ટાંગ યોગમાં કયા કયા અંગ છે? 8 અંગનું નામ બોલો ચલો ક્વિકલી. હુ વિલ ટેલ? યસ, who has till now not given answer? સુરેશ પ્રભુજી છે, લલિત કુમાર પ્રભુજી છે, એમને જ હાથ ઊંચા કર્યા છે. હા, બીજા કોઈએ કેમ નથી કર્યા? અષ્ટાંગ યોગ તો બહુ ફેમસ છે, સો એ તો આવડવું જોઈએ. 8 સ્ટેપ કયા છે યોગના? હરી બોલ. સીમા માતાજી તમે બોલી શકો છો. હા, જે ના બોલ્યું એને આપી દો. ચાલો સીમા માતાજી, હું આપને અનમ્યુટ કરું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. નથી. હરે કૃષ્ણ. બોલો બોલો. હા માતાજી, પ્લીઝ. ધ્યાન ધારણા
ઓ માય ગોડ, યાદ નથી આવતા અત્યારે. કશો વાંધો નહીં. અનમ્યુટ કરો ને ત્યારે યાદ ના આવે એવું છે બધું. હા. જાનકી માતાજી. યસ, જાનકી માતાજી બોલો. જાનકી માતાજી, હરે કૃષ્ણ. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, સમાધિ. પ્રત્યાહાર પછી બે વસ્તુ મિસ થઈ ગયા, બે સ્ટેપ મિસ થઈ ગઈ. ધ્યાન, ધારણા, હા, સમાધિ. ધારણા, ધ્યાન અને સમાધિ. યસ, ધ્યાન, ધ્યાન, સમાધિ. થેન્ક યુ જાનકી માતાજી. અને ચેટબોક્સમાં હું જોઉં છું, ઓ માય ગોડ, ઘણા બધા લોકોએ પરફેક્ટ આન્સર લખેલા છે. કાજલ માતાજીએ લખેલું છે, શોભા માતાજીએ બે સ્ટેપ લખ્યા છે, આગળ પણ લખ્યા છે. નિરાલી માતાજી લખે છે. ઓકે, નીલકંઠ વર્ણની મૂવીમાં પણ વર્ણની જ કરી છે, એ મને ખબર નથી. ઓકે, ફાઇન. સો કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, ધીઝ આર ધ 8 સ્ટેપ્સ ઓફ યોગા, જેને અષ્ટાંગ યોગા કહેવામાં આવે છે. એની શરૂઆત આ જે ચક્ર જે છે, આ પહેલે જે આગળ 1 વાગે તો કેટલા વાગે, તો એ સ્ટેપથી ચાલુ થાય. યમ, વિચ ઇઝ એક્સટર્નલ ડિસિપ્લિન, બાહ્ય શિસ્ત. અને એની શરૂઆત જે છે ને, એક્સપ્લેનેશન તમે વાંચજો ચોક્કસ ભગવદ્ ગીતા યથારૂપમાં. ઇટ સ્ટાર્ટ વિથ લિવિંગ એટ અ સોલિટરી પ્લેસ, એકાંત જગ્યાએ જવું. બરાબર, આજના સમયમાં તમને કોઈ એમ કે જાઓ જંગલમાં જઈને બેસો, ઇઝ ઇટ રિયલિસ્ટિક, પ્રેક્ટિકલ લાગે છે? ન લાગે, રાઈટ? પણ એકચ્યુઅલી જે અષ્ટાંગ યોગ છે, કે જે થિયોરિટિકલી અથવા તો જેને કહેવાય કે પ્રિન્સિપલી અષ્ટાંગ યોગ જો, ઇટ સ્ટાર્ટ્સ વિથ યમ. યમ ઇઝ એક્સટર્નલ ડિસિપ્લિન, રાઈટ? અને ઇટ સેઝ કે યુ શુડ ગો એટ સોલિટરી પ્લેસીસ, એકાંત જગ્યાએ જવું તમારે. That is the basic first requirement of yoga that you cannot do in this age, right? First which we cannot do, તો પછી બાકી નહીં તો વાત જ શું રહી, right? So it is very very important to know કે થિયોરી શું છે. થિયોરીને તમે ગમે ત્યાં ડૂચોવાળીને બાજુમાં મૂકી દો અને પછી હું એમ કહું કે ભાઈ આમ કરીને આમ કરો ને 2 હાથ પકડો એટલે તમારો પરફેક્ટ યોગા થઈ ગયો, રાઈટ? તમને કદી બેક પેન ના થાય. અરે ભાઈ, બેક પેન ના થાય કદાચ વાત તમારી સાચી હોઈ શકે, પણ દેટ ડઝન્ટ મીન કે એને યોગા કહેવાય, રાઈટ? તમારે પહેલા બધું છોડીને તમારે એકાંત સ્થળ પર જવાનું, નિર્જન સ્થળ પર જવાનું. નિર્જન મીન્સ વેર ધેર ઇઝ નો પોપ્યુલેશન, જ્યાં આગળ બીજા કોઈ લોકોની અવર જવર ન હોય. અને જનરલી તમે એવી જગ્યાએ જાઓ, જનરલી then it is a danger place. Why it is a danger place? કારણ કે હિંસક પશુ પક્ષીઓની ત્યાં આગળ અવર જવર હોય, રાઈટ? નંબર 2, ત્યાં ખાવા પીવાની ને ઓઢવા પહેરવાની રહેવાની વ્યવસ્થા ના હોય, રાઈટ? તમે બહાર જાઓ, ભયંકર ઠંડી, ભયંકર ગરમી, ભયંકર વરસાદ બધું હોય. હાઉ કેન યુ મેન્ટેન યોર બોડી, રાઈટ? પહેલાનો જમાનો જે હતો, જ્યારે આ અષ્ટાંગ યોગનું વર્ણન કરવામાં આવ્યું હતું, at that time it was a practice, you know. People used to live જીવનના પહેલા 25 વર્ષ આશ્રમમાં રહેવાનું, એટલે એ 25 વર્ષ દરમિયાન જ ટ્રેનિંગ મળી જાય. અષ્ટાંગ યોગના જે મોટા ભાગના સ્ટેપ છે ને, ત્યારે જ ક્લિયર થઈ જાય એને, કે એને કેવી રીતે જીવવું જોઈએ. એ 25 વર્ષ તો એ માણસ એવી રીતે જીવે ને કે એને આખી જિંદગી એ યાદ રહે. જ્યારે ગૃહસ્થ બને ને ત્યારે પણ એને એમ હોય કે આ શું દિવસો હતા. એ 25 વર્ષ જબર, ભલે એ ટાઈમ દરમિયાન એને ખૂબ તપ કર્યું હોય, ખૂબ જેને કહેવાય કે મનને અને બધાને કંટ્રોલમાં રાખ્યું હોય, પણ છતાંય ધેટ હી મેમરાઇઝ અને ધેટ હી રિમેમ્બર્સ. અને ત્યારે એને પેલું સૂત્ર ભણાવવામાં આવ્યું હોય, વેદાંત સૂત્ર ભણાવે, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. મનુષ્ય જીવન શેના માટે છે? જિજ્ઞાસા, પ્રશ્ન પૂછવા માટે છે. બ્રહ્મ શું છે? મતલબ ભગવાન કોણ છે, હું કોણ છું, મારો ને ભગવાન વચ્ચે શું સંબંધ છે. પહેલા 25 વર્ષ આમ જેને કહેવાય ને સ્ટેમ્પ કરીને ફૂલ ટાઈમ ધીસ ઇઝ ટુ બી ટોટ. અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, મનુષ્ય જીવન શું છે, બરાબર? અત્યારે આપણે જેટલો છોકરું હજી તો 2-2.5 વર્ષનું થયું હોય ને, આપણે એને પેલા શું કહેવાય કેજી, જુનિયર કેજી ને નર્સરી ને જાતનું કહીએ, એમાં મૂકી દઈએ, રાઈટ? અને A for એપલ, B for બોલ, C for કેટ, D for ડોગ. આપણે એનાથી આગળ જતા નહીં, ડોગ જ ભણાવી દઈએ છીએ. The start of the life, the 2.5 year of baby, he has to understand C for cat and D for dog, right? But in the Vedic times there was a different period, right? અને મા બાપ જે છે છોકરાઓને અળગા કરતા હતા, રાઈટ? એ જે અત્યારે તો કેવું છે કે છોકરું સ્કૂલ ગયું હોય કે ત્યાં ગયું, ક્લાસ ગયું હોય તો બી મા બાપને મન એનું એટેચમેન્ટ હોય કે એને કેમ હશે નહીં હોય, આમ છે તેમ છે, because it's a pampering world, right? But at that point of time people knew કે મનુષ્ય જીવન બહુ જ કિંમતી છે. જો એ નહીં શીખે જીવનની શરૂઆતમાં તો પછી કેવી રીતે શીખી શકશે? એટલે એને અળગા કરવામાં આવતો અને ત્યાં આગળ જઈને એને આ જે છે મનુષ્ય જીવનનું મહત્વ એને ખબર પડે. એટલે 25 વર્ષથી જ્યારે ગૃહસ્થાશ્રમમાં આવે
ત્યારે પછીના 25 વર્ષ જ્યારે ગૃહસ્થાશ્રમમાં રહે ત્યારે એને ચોક્કસ યાદ હોય કે મનુષ્ય જીવનનું મહત્વ શું છે, ભગવાન કોણ છે, હું કોણ છું, અને મારે એ સંબંધ કઈ રીતે એસ્ટાબ્લિશ કરવો જોઈએ, પાછો મનુષ્ય જીવનને મારે વ્યર્થ કરવું જોઈએ નહીં. જેવું 50 વર્ષ થાય ઇમિડિયેટલી હી રિયલાઇઝ કે ઇટ્સ અ ટાઈમ ફોર વાનપ્રસ્થા. વાનપ્રસ્થા એટલે છોડીને જતા રહેવાનું. ભરત મહારાજની એક ઘટના આપણે લઈ નતા શક્યા ગઈ વખતે, પણ ભરત મહારાજ વોઝ એન એમ્પરર ઓફ ધ વર્લ્ડ, અને 50 વર્ષ થયા એને એટલા બધા જબરજસ્ત રાજા હતા. 50 વર્ષ થયા અને એમને નક્કી કર્યું કે નાઉ ઇટ ઇઝ ટાઈમ ફોર સેલ્ફ રિયલાઇઝેશન, આત્મ સાક્ષાત્કારનો સમય છે, બરાબર, આઈ મસ્ટ લીવ. અને હી લેફ્ટ ધ એન્ટાયર કિંગડમ. બધા એના જે આખું ફેમિલી, એના પ્રજાજનો બધા ખૂબ કલ્પાંત કરતા હતા. એટલો બધો પ્રેમ હતો, એટેચમેન્ટ હતો રાજા પ્રત્યે. અને પહેલાના રાજાઓ છે ને રાજર્ષિઓ હતા, રાજા નતા. એમને ઋષિ કેવી રીતે બનવું, સંત કેવી રીતે બનવું, એની ટ્રેનિંગ આપવામાં આવતી. એટલે આપણે આમાં જોયું ઇમમ રાજર્ષયો વિદુ. ભગવાને કીધું કે આજે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ કોને આપ્યું? 3 જણાના સ્ટેપ કીધા. હરી બોલ, ક્વિકલી કોણ કહેશે? કયા કયા 3 વ્યક્તિને આપ્યા? એ 3 સ્ટેપ કયા કયા હતા? યસ, ચલો બોલી જાઓ ફટાફટ. લલિત કુમાર વેદ પ્રભુ. વી વિલ નોટ વેઇટ ફોર અધર્સ. પીપલ યુઝ ટુ, લોકોએ ફટાફટ હેન્ડ રેસ કરી દેવો જોઈએ, લાઈક હી ઇઝ ડુઈંગ. ચાલો બોલો લલિત કુમાર પ્રભુ. એમને અનમ્યુટ કરજો તેજસ પ્રભુ, બીકોઝ આપણે 2 જણા કમાન્ડ હાથમાં રાખીએ ને તો કન્ફ્યુઝન તમારી પાસે જ રાખું છું. યસ યસ પ્રભુજી, એમને અનમ્યુટ કર્યા છે. યોસ્વાન, મનુ અને ઈશ્વાકુ. યસ, પરફેક્ટ. યોસ્વાન અને ઈશ્વાકુ. તો એવી રીતે ઇમમ રાજર્ષયો વિદુ, રાજર્ષિઓને ખબર રહેતી. અને ભરત મહારાજ જે છે એ બધું છોડીને નીકળી પડ્યા. એવી રીતે તો 50 વર્ષે બધું અહીંથી લેવા ગયો ને. હા, તમે અનમ્યુટ રાખજો પ્લીઝ. તો લોકો જે છે એ 50 વર્ષે વાનપ્રસ્થાશ્રમમાં જતા અને 75 વર્ષે એ લોકો સંન્યાસ આશ્રમમાં જતા, રાઈટ? સો ધેન દે કુડ રિયલાઇઝ, દે કુડ નો હાઉ ટુ લીવ ઇન અ ફોરેસ્ટ. જંગલમાં કેવી રીતે રહેવું, હિંસક પ્રાણીઓથી કેવી રીતે બચવું, ઠંડી ગરમી વરસાદથી કેવી રીતે પોતાના શરીરનું રક્ષણ કરવું, ફળો ઉપર કેવી રીતે જીવવું, કેવળ અને કેવળ ફળો ઉપર, રાઈટ? હાઉ ટુ લીવ, બરાબર? તો આ બધું જે છે એ એમને ખબર હતી. એન્ડ ધેન દે કુડ પ્રેક્ટિસ ધીસ અષ્ટાંગ યોગા, રાઈટ? યસ, દર્શન ચાવડા પરવું, બરાબર છે તમારી વાત. સો અષ્ટાંગ યોગા જે છે એમાં યમ એટલે પહેલા જ તમારે નિર્જન સ્થળમાં જવું. ધેટ ઇઝ ધ ફર્સ્ટ લાઇન. ઇફ યુ કાન્ટ ડુ ધેટ, then there is nothing which is called yoga. Let us be very clear. તમે એમ સમજો કે મારા ઘરના મસ્ત એક રૂમમાં યોગા મેટ પાથરી અને હું સરસ એસી કરીને કરું, અથવા તો સોસાયટીના ગાર્ડનમાં હું બેસીને ફર્સ્ટ ક્લાસ 2-4 દાવ આસન કરી લઉં અને હું યોગા કહું, that is not the correct description of yoga, right? કરેક્ટ ડિસ્ક્રિપ્શનમાં યમથી ચાલુ થાય, નિયમ કરવા પડે, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, આ બધા સ્ટેપ છે. ધેન ઓનલી વી કેન ડુ યોગા. સમમકાય શિરોગ્રીવમ ધારયન્ન અચલમ સ્થિર સંપ્રેક્ષ્ય નાસિકાગ્રમ સ્વમ દિશાશ્ચ નવલોકયન. તો શરીર, ગરદન ને માથું સીધા ટટ્ટાર રાખવાનું, નાકના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર રાખવાની, અને કેવું છે અંતઃકરણમાં મારું ચિંતન કરવાનું, બરાબર? ભગવાન કહે છે મારું ચિંતન કરો, મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. ધ્યાન એને જે કહેવાય કે યોગા કહી શકાય. યોગી ઉજ્જિત સતતાત્માનમ રહસી સ્થિત એકાકી યત ચિત્તાત્મા નિરાશિર પરિગ્રહ. એટલે જે બહુ આહાર લે, બહુ ઓછો આહાર લે, અતિશય ઊંઘે કે પૂરતી ઊંઘ લેતો નથી, તેને માટે યોગી થવાની શક્યતા નથી. એટલે જ્યાં સુધી મારું ઊંઘવાનું શિડ્યુલ ફિક્સ ના હોય, મારું ખાવા પીવાનું શિડ્યુલ ફિક્સ ના હોય, મારો ખાવાનો ટાઈમ જો મારું કામ નક્કી કરતું હોય, કાલે કંઈક મેસેજ હતો ને કે કેટલા કલાક, 15-16 કલાક કામ કરવું પડે, then there is no time, we don't know when to eat, right? When we come to home, then we are so hungry, we may overeat, right? અને overeat કરીને જ્યારે ઊંઘી જઈએ તો we may oversleep also, અને we don't have time or energy or concentration left for spiritual endeavor. આધ્યાત્મિક વિકાસ કરવા માટેની આપણી શક્તિ, સમય કે આપણી જે એકાગ્રતા હોય એ રહી ના હોય. એટલે તો એવું કહે છે કે એ વ્યક્તિ યોગી ન બની શકે, એવું લખ્યું છે. યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતી દુઃખા. કેવું બધું યુક્ત માત્રામાં કરવાનું. યુક્ત એટલે ઇટ શુડ બી બેલેન્સ. આજકાલ બેલેન્સ વર્ડ બહુ સંભળાય છે. બધું બેલેન્સ કરવાનું. આહાર, વિહાર, નિંદ્રા અને કાર્ય કરવાની આદત, એ બધું બેલેન્સ રીતે કરીએ તો યોગાભ્યાસ દ્વારા ભૌતિક દુઃખોને આપણે અંત કરી શકીએ. તો આપણને લાગે કે આ બધું કરવા તમે તૈયાર છો, લાઈક નિર્જન સ્થળમાં જવું અને પછી આ બધું પ્રેક્ટિસ કરવું,
ફળો ઉપર જીવવું, ભૌતિક વાતાવરણનો સામનો કરવો, હિંસક પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવું અને ગુફા કે પહાડ કે એની પર રહેવાનું. આર યુ રેડી ફોર ધેટ? હાઉ મેની આર રેડી? કેન યુ રાઇટ ઇન ચેટ બોક્સ કે કેટલા જણા તૈયાર છે આ પ્રકારનો યોગ કરવા માટે? હરી બોલ ક્વિકલી. હા, ખટાખટ ટાઈપ કરીને આવી જવું જોઈએ. ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3, ટિક ટિક 4, ટિક ટિક 5. હા, ઉજ્જવલ પ્રભુ લખે છે નોટ પોસિબલ. પરેશ પ્રભુ નો, તિસ્યા માતાજી નો, ઓકે, કેતન ખરાડી પ્રભુ નો, યસ વાળા છે. હા, જતીન પ્રભુ યસ લખે છે. હરી બોલ પર જતીન પ્રભુ. ઓકે, આઈ વિલ ટ્રાય. નિલેશભાઈ વસાવા, ઓકે, when you will try, where you will try, please inform others so they can also try. But okay, all in all, why it is difficult, કેમ એ અઘરું છે એ આપણે જાણીશું. તો આ જે જ્ઞાન છે એ ભગવાન કોને કહી રહ્યા છે? અર્જુનને કહી રહ્યા છે. હવે અર્જુન જે છે એ આપણા હીરો છે, એમના વિશે હવે આપણે થોડુંક ચાહીએ. બરાબર? તમે બધા તૈયાર છો? આઈ એમ ઓકે. જે બી તૈયાર છે ખાસ કરીને એમના માટે આપણે આ જાણવું બહુ જરૂરી છે કે અર્જુન જે છે એ કોણ હતા. અર્જુન એવા શિષ્ય હતા દ્રોણાચાર્યના કે he was outstanding among all the 100 કૌરવાસ and 5 પાંડવાસ. બરાબર? બધામાં સૌથી અલગ. જ્યારે પેલું નિશાન લેવાનું કીધું તો કોઈ કે મને કેરી દેખાય છે, કોઈ કે મને ડાળી દેખાય છે, કોઈ કે મને ઝાડ દેખાય છે, પાંદડું દેખાય છે, પણ અર્જુન એકલા હતા કે જેણે કીધું કે મને પક્ષીની આંખ દેખાય છે. ન કેવલ એટલું, એમને જેને કહેવાય શબ્દ ભેદી બાણ બનાવવાની વિદ્યા એમને શીખેલી હતી. ત્યાં આગળ આશ્રમમાં જયારે રહેતા હતા ત્યારે અચાનક ખૂબ વાવાઝોડું આવે છે અને જે અજવાળું કરવા વાળું દીવો કે ફાનસ હોય છે ઓલવાઈ જાય છે અને ત્યારે પણ પતરામાં રાખેલા 10 અલગ અલગ ખાવાના જે હતા અનેક પ્રકારના એ ભીમ આરામથી ઓળખીને ખાઈ શકતો હતો કે આના પછી આની બાજુમાં આ છે, આ છે, તે છે. એટલે અર્જુન પૂછે છે કે તને અંધારામાં કેમનું દેખાય છે? એટલે ભીમ કહે છે કે મારું મન આમાં એટલું એકાગ્ર છે કે મને આંખો બંધ કરાવી દો ને તમે તો બી હું એમાંથી જાણી લઉં કે આમાં કઈ વસ્તુ ક્યાં પડી છે. મને અર્જુનને લાઈટ થાય છે કે ઈ જો ભીમ અંધારામાં આટલી વસ્તુઓ ઓળખીને ખાઈ શકતો હોય તો હું અંધારામાં બાણ કેમ ના ચલાવી શકું? અને રોજ રાતે એ પ્રેક્ટિસ કરતો. એટલે એનું એક નામ રાખવામાં આવ્યું છે કે ગુડાકેશ. ગુડાકેશ એટલે શું કે જે નિંદ્રા ઉપર પણ એનો વિજય છે અને અજ્ઞાન ઉપર પણ એનો વિજય છે, એવો વ્યક્તિ છે. બીજું કે આટલો બધો જેને કહેવાય કે કમિટેડ અને આટલો બધો હોશિયાર હોવા છતાં he was very, you can say, a person who won so many hearts. કે એને ઘણા બધાના હૃદય જીતેલા હતા. ભીષ્મ પિતામહનું હૃદય એને જીતેલું હતું, ગુરુ દ્રોણાચાર્યનું હૃદય એને જીતેલું હતું. હૃદય જીતવું એ નાની મોટી વાત નથી. માણસમાં કમ્પિટન્સ હોઈ શકે, સ્કિલ હોઈ શકે, નોલેજ હોઈ શકે, રાઈટ? સો મેની પીપલ આર નોલેજેબલ, સ્કિલફુલ એન્ડ કમ્પિટન્ટ. વોટ ડઝ ઇટ મીન ટુ અસ? આપણા બધાને શું મતલબ છે? બરાબર? મારો કોઈ મારી સાથે કામ કરતો વ્યક્તિ હોય, મારો પડોશી હોય, અથવા તો મારા સમાજનો કોઈ વ્યક્તિ હોય, અથવા તો મારા ગામનો કોઈ વ્યક્તિ હોય, મારા દેશનો કોઈ વ્યક્તિ હોય, બહુ જ કમ્પિટન્ટ હોય, બહુ જ સ્કિલફુલ હોય, બહુ જ નોલેજેબલ હોય, બટ એઝ ફાર એઝ દેર ઇઝ નો પર્સનલ ટચ, અથવા તો એ જે છે પોતાના વડીલોને આદર ન આપતો હોય કે એવું ન કરતો હોય તો એનું એટલું બધું એ ના હોય. બરાબર? મહત્વ. પણ અર્જુન જે છે એ ખૂબ પ્રિય હતો દ્રોણાચાર્યને. દ્રોણાચાર્યએ બ્રહ્માસ્ત્ર છોડવાનું જે વિદ્યા હતી એ અમને અર્જુનને આપી અને અશ્વત્થામાને આપી. બ્રહ્માસ્ત્ર પાછું ખેંચવાની વિદ્યા છે એમને ખાલી અર્જુનને આપી હતી. ધો અશ્વત્થામા વોઝ હિઝ ઓન સન. બરાબર? એમનો પોતાનો પુત્ર હતો. અશ્વત્થામા માટે થઈને જ જે દ્રોણાચાર્ય જે છે એ હસ્તિનાપુરના રાજાઓના જેને કહેવાય કે અંડરમાં કામ કરવા માટે તૈયાર થયા હતા, રાઈટ? એટલો બધો એમનો પ્રેમ હતો છતાં પણ અર્જુન વોઝ મોર ડિયર ટુ હિમ, રાઈટ? પછી જ્યારે દ્રૌપદીનો સ્વયંવર થાય છે ત્યારે નીચે પાણીમાં જોઈને માછલીને વિંધવાની હોય છે જે કરે છે, રાઈટ? પછી પાંડવોનો જ્યારે વનવાસ હોય છે ત્યારે એ યક્ષોને પણ હરાવે છે. અર્જુન જે છે એ કેટલા મહાન હતા કે એકવાર મહાદેવજી એમની પરીક્ષા કરવા માટે આવે છે અને એક સુવર જે હોય છે જેને કહેવાય જંગલી સુવર. જંગલી સુવર જનરલી બીજા બધા પ્રાણીઓને અને જે પેલા પાક હોય ને એને ખૂબ નુકસાન કરે. એટલે ઇટ વોઝ સપોઝ ટુ બી એનો શિકાર કરવો જોઈએ. ઇટ ઇઝ સપોઝ ટુ બી કિલ્ડ. ક્ષત્રિયને એનું એ છે. તો અર્જુન જ્યારે કરતો હોય છે ત્યારે મહાદેવજી પણ શિકારી બનીને આવે છે અને બંને જણા વચ્ચે ઝઘડો થાય છે કે આ કોનું તીર પહેલા વાગ્યું. અને અર્જુન જે છે એ એમના સાહસથી, બહાદુરીથી મહાદેવજીને જેને કહેવાય ને કે 1-on-1 જે યુદ્ધ થાય એમાં એમને પરાજિત કરીને એમનો
એમનો અનુગ્રહ જીતે છે અને મહાદેવજી ખૂબ ખુશ થઈને એને પશુપતાસ્ત્ર આપે છે. એટલે હી વોઝ નોટ અ નોર્મલ પર્સન. નરનારાયણ માના જે તમે ભાગવતમ વાંચ્યું હોય, સાંભળ્યું હોય તો નરનારાયણ જે ઋષિ હતા એમાં નારાયણ શ્રી કૃષ્ણ હતા અને નર જે છે અર્જુન હતા. સો હી ઇઝ નોટ અ નોર્મલ પર્સન. ઓકે, તો એવો જે વ્યક્તિ છે, ઇવન જ્યારે એ સ્વર્ગમાં ગયો હતો એને ઇન્દ્ર હી વોઝ એકચ્યુઅલી અંશા, ઇન્દ્રના અંશથી એમને ઉત્પન્ન કરવામાં આવ્યા હતા ને, તો સદેહ એ સ્વર્ગમાં ગયા હતા અને ત્યાં આગળ બી જ્યારે ઇન્દ્ર ઉપર હુમલો થાય છે ત્યારે ગંધર્વો યક્ષોને ત્યારે એ હરાવે છે અને બીજા બધા દેવતાઓ પણ ગભરાઈ ગયા હોય છે અને એકલા હાથે હરાવે છે. પછી સ્વર્ગની અપ્સરા જે છે ઉર્વશી એ એનાથી મોહિત થઈ જાય છે અને એની પાસે જાય છે અને એની પાસે શરીર સુખની માંગણી કરે છે. ત્યારે એ એમને કહે છે કે તમે તો મારી માતા જેવા છો, મારા જે દાદા કે એ ત્યારે અહીંયા સ્વર્ગમાં આવ્યા હતા ત્યારે એ તમારી સાથે હતા એટલે હું તમારો સ્વીકાર ન કરી શકું. ઇનફેક્ટ ઉર્વશી જે છે એ એમને શ્રાપ આપે છે અને કહે છે કે તમારે પણ 1 વર્ષ સુધી સ્ત્રી બનીને રહેવું પડશે, રાઈટ? અને તમને અને એ સ્વીકારે છે. હી વોઝ સો હાઈ ઇન કેરેક્ટર, એમનું ચારિત્ર એટલું ઓછું હતું. મનુષ્યનું ચારિત્ર ક્યારે નક્કી થાય? જ્યારે મનુષ્ય એકલો હોય ને એને શું કરવાનું હોય એ નક્કી કરવાનું હોય ત્યારે એનું ચારિત્ર નક્કી થાય. હી વોઝ સો પાવરફુલ ઇન હિઝ કેરેક્ટર, રાઈટ? અને જ્યારે પેલા પાંડવોને વનવાસ થાય છે, છેલ્લા વર્ષમાં કોઈને ઓળખવાના નથી હોતા, ત્યારે બૃહન્નલા બનીને દ્રુપદના એમાં એની પુત્રીને શીખવાડવા માટે નૃત્ય શીખવાડે છે, રાઈટ? પણ ઓલ ઇન ઓલ હી વોઝ વેરી વેરી એડોરેબલ કેરેક્ટર, જેને કહેવાય ને કે સમાજમાં એનું ખૂબ નામ હતું. હી વોઝ ધ ઓનલી આર્ચર, એક જ એવો ધનુર્ધર હતો કે જે કૌરવોને ફાળ હતી કે અમને બધાને પાછા કરી દે છે. ઇનફેક્ટ યુદ્ધ પહેલા પણ 2 વખત એવા પ્રસંગ બનેલા કે આખી કૌરવ સેનાને એને પરાસ્ત કરેલી. એટલે હી વોઝ વેરી ફોર્મિડેબલ વોરિયર. એટલે આવો વ્યક્તિ જે છે એ યોગ વિશે શું કહે છે એ હવે આપણે સાંભળીએ. ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ્દૃઢમ તસ્યા અહમ નિગ્રહમ મન્યે વાયોરીવ સુદુષ્કરમ. જે મનુષ્યનું મન સંયમિત છે અને આત્મ સાક્ષાત્કાર દુર્લભ હોય છે, જેનું મન સંયમિત છે તે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે તો એને સફળતા પ્રાપ્ત થાય. આ મારો અભિપ્રાય છે, એવું ભગવાન કહે છે. પણ અર્જુન જે અહીંયા કહે છે એનો એકચ્યુઅલી મિનિંગ જે છે એવું છે કે જેવી રીતે વાયુને કંટ્રોલ કરવો મુશ્કેલ છે એવી રીતે મનને કંટ્રોલ કરવું બહુ મુશ્કેલ છે. અર્જુન જેવો અર્જુન પણ કહે છે, રાઈટ? હવે વાયુ સાથે કેમ કમ્પેર કર્યું? બીકોઝ એટ ધેટ ટાઈમ જ્યારે યુદ્ધ ચાલતું હતું ત્યારે અર્જુન પાસે વાયુના પણ અસ્ત્ર હતા. અત્યારે જે વોર્સ ચાલે છે, જે બધી ફાઇટિંગ ચાલે, મોટા ભાગના જે વેપન્સ હોય છે એ અગ્નિના બેઝ હોય છે. અગ્નિ પંચ મહાભૂત જે છે, અગ્નિ, જળ, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, તો મોટા ભાગના શસ્ત્રો જે છે એ અગ્નિ જે તત્વ છે એના ઉપર હોય છે. એટલે બોમ્બ ફેંકે કે વોટ એવર XYZ એ લોકો કરે, મિસાઇલ ફેંકે તો એ એટમ બોમ્બ નાખે, એ બધું જ એનાથી અગ્નિ ફેલાય અને અગ્નિથી બધું સળગી જાય. પણ એ વખતે દે વેર ક્વાઇટ એડવાન્સ, એમની પાસે વાયુનું પણ શસ્ત્ર હતું. એટલે અર્જુનને ખૂબ જ જેને કહેવાય કે અથાગ તપ કરીને વાયુને પણ કંટ્રોલ કર્યો હતો. એટલે એ ધારે તો વાયુ અસ્ત્ર છોડે તો મોટું વાવાઝોડું આવી જાય. આપણે કહીએ છીએ ને કે ભાઈ 150 કિલોમીટરની ઝડપે પવન વાશે. આજકાલ તો વાર તહેવારે વાવાઝોડા આવતા રહેશે અને બધું જ ઉખાડીને લઈ જાય. મોટા મોટા ઝાડ પડી જાય, મોટા મોટા ઇલેક્ટ્રિકના પોલ્સ જે છે એ બધા પડી જાય, જાત જાતનું નુકસાન થાય, બરાબર? તો અર્જુન પાસે એવી શક્તિ હતી કે વાયુને પણ એ કંટ્રોલ કરી શકે. જસ્ટ ઇમેજિન, જે વ્યક્તિ પાસે વાયુને કંટ્રોલ કરવાની શક્તિ છે એ વ્યક્તિ એવું કહે છે કે વાયુને કંટ્રોલ કરવો સહેલો છે પણ મનને કંટ્રોલ કરવું અઘરું છે. એ કહી શકે કારણ કે એને વાયુને કંટ્રોલ કર્યો હતો. એટલે અર્જુન જે છે એ કહે છે કે શક્ય નથી. તો આપણે બધા કોણ છીએ, રાઈટ? યોગા, અષ્ટાંગ યોગ કરવો એટલે વી નીડ ટુ કંટ્રોલ ધ માઇન્ડ. હાઉ વી કેન કંટ્રોલ અવર માઇન્ડ? ઇફ અર્જુન સેઝ, એ બી દ્વાપર યુગમાં, ત્રેતા યુગમાં તો પરિસ્થિતિ એ વખતે ઘણી સારી હતી. ટ્રેનિંગ પણ 25 વર્ષ સુધી આપવામાં આવતી હતી, રાઈટ? છતાં પણ એ વ્યક્તિ કહે છે આવું. સો વી કાન્ટ ડુ. ઇફ વી કેન નોટ ડુ, હાઉ વી કેન ડુ, રાઈટ? તો આપણા જે યોગ છે, યોગમાં સૌથી નીચેની પાયરી લાઈક કર્મયોગ, થોડું ઘણું કમાવો, એમાંથી થોડુંક સમજો 1-2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા જે બી હોય એ ભગવાનના કામમાં વાપરો. મને સંતોષ થઈ જાય કે મેં કંઈક સારું કામ કર્યું, એટલે દેટ ઇઝ કર્મયોગ, બરાબર? ફળ પ્રાપ્તિ માટે કંઈક કામ કર્યું. એનાથી આગળ જઈએ તો જ્ઞાન યોગ, બરાબર? જ્ઞાન મેળવીને કંઈક કરો. એનાથી આગળ અષ્ટાંગ યોગ. પણ એની સૌથી ઉપર જે છે
એ શું છે? આ બધું કરીને અલ્ટિમેટલી શું કરવાનું છે? કર્મયોગ કરીને, જ્ઞાન યોગ કરીને, અષ્ટાંગ યોગ કરીને અલ્ટિમેટલી ભક્તિનો સેવા પ્રાપ્ત કરવાની છે. દેટ ઇઝ ધ હાઈએસ્ટ. બરાબર. અષ્ટાંગ યોગમાં પણ શું કહે છે? યુદ્ધ. એટલે અલ્ટિમેટલી ભગવાન સાથે આપણે જોડાવાનો પ્રયત્ન કરવાનો છે. અને દેટ ઇઝ ધ પ્લેસ ઓફ ભક્તિ યોગા, રાઈટ? યોગ શું છે? આધ્યાત્મિક અભ્યાસ છે. તો આપણે આગળ જોઈ ગયા કે સત્યયુગમાં શું કરવું? તો કે ધ્યાન કરવું, ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું. ત્રેતાયુગમાં યજ્ઞ કરવું. દ્વાપરમાં મંદિરમાં પૂજન કરવું. પણ કલિયુગ જે છે એ કલિયુગમાં ભગવાનના પવિત્ર નામોનો જપ કરવો. યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી, આપણે આગળ જોઈશું 9મા અધ્યાયમાં. બરાબર. તો આપણી પાસે બહુ બધા રસ્તા છે. બરાબર. કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ, બધા રસ્તા છે. તો એ બધા જે છે સીડી જેવા રસ્તા છે. બરાબર. તમારે 25માં માળે જવું હોય તો છે, સીડી તો હોય જ. બધા બિલ્ડિંગમાં સીડી બનાવવી જ પડે. ઇવન વર્લ્ડ ટ્રેડ સેન્ટર જે આટલું મોટું હતું, આઈ ડોન્ટ રિમેમ્બર કે એમાં કેટલા ફ્લોર્સ હતા. કોઈને યાદ હોય તો ચેટ બોક્સમાં લખે. પણ વોટ એવર ઇટ ઇઝ, એને ઉપર સુધી જવું હોય અથવા તો ઉપરથી નીચે આવવું હોય તો સીડી પકડવા વાળા કેટલા લોકો હોય? બહુ ઓછા હોય. કારણ કે જે બુદ્ધિશાળી લોકો હોય, જેને સમય અને શક્તિનો વ્યય બચાવવો હોય, they will always take lift. So we have to decide કે આપણે ડાયરેક્ટલી ભગવાનને સાથે કનેક્ટ થવા માટે ભક્તિમય સેવાનું આ જે વિજ્ઞાન છે એ લેવું છે કે આપણે જે રસ્તા ઉપર ચડીને જવું છે. યસ, 200 plus, somebody said 110. So okay, Darshan Chawda Baru, we will talk. Okay, so yes, it was test. So the solution to our problems is a controlled mind. મનને કંટ્રોલ કરીએ તો આપણે બધું જ કંટ્રોલ કરી શકીએ. તો 3 રીતે થઈ શકે: ફિઝિકલ મેથડ, મેન્ટલ મેથડ, સ્પિરિચ્યુઅલ મેથડ. બરાબર. તો સૌથી ટોપમોસ્ટ વસ્તુ જે છે એ આ યુગમાં શ્રી કૃષ્ણજી પોતે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા અને એ આપણને આ હરે કૃષ્ણ મહામંત્ર આપી ગયા. તો હરે કૃષ્ણ મહામંત્રનું જે મેડિટેશન છે એ સૌથી જ ઇફેક્ટિવ છે. આજે આપણો ગોલ્ડન કલિયુગ છે. એમાં મંત્ર એટલે મન પ્લસ ત્ર, મનની મુક્તિ થાય મંત્ર કરવાથી. સો દેટ ઇઝ ધ પાવર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ જે સંકીર્તન જે ચળવળ છે, મુવમેન્ટ છે, એ ચૈતન્ય મહાપ્રભુએ શરૂ કરી. અને આપણે એના શાસ્ત્રીય સંદર્ભો જોઈએ તો ક્યાં ક્યાં લખેલું છે? નારાયણ સંહિતામાં લખે છે કે દ્વાપરે જનૈર વિષ્ણુ પરિચર્યતુ કેવલો કલૌ તું નામ માત્રેય પૂજ્યતે ભગવાન હરિ. કલયુગમાં લોકોએ ભગવાનના પવિત્ર નામોનો જપ કરવો જોઈએ. નારાયણ સંહિતામાં લખેલું છે. કલિસંત્રણ ઉપનિષદ કે ઇતિ ષોડશક નાશનમ નામનમ કલિ કલ્મષ નાશનમ નાસ્ત પરતર પ્રાય સર્વ વેદેશુ દૃશ્યતે. એટલે બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી પણ કોઈ પણ વ્યક્તિ આ યુગ માટે હરે કૃષ્ણના જાપ કરતા કોઈ પણ વધુ ઉત્ક્રાંતિ પ્રક્રિયા શોધી શકતો નથી. એટલે અત્યારની જેટલી બી પ્રોસેસીસ અત્યારે વિદ્યમાન છે એ કોઈ પણ પ્રોસેસીસમાં હરે કૃષ્ણ મહામંત્રથી વધારે એડવાન્સ અથવા વધારે પાવરફુલ કોઈ પ્રોસેસ નથી. ધીસ ઇઝ ધ મોસ્ટ પાવરફુલ, મોસ્ટ ઇફેક્ટિવ પ્રોસેસ ઇન ધીસ ટાઈમ. દરેક ટાઈમનું એક વસ્તુ હોય ને. દાખલા તરીકે અમુક સમયમાં અમુક પ્રકારનું જે પ્રોસેસ હોય વધારે કામ કરે, રાઈટ? શિયાળો ચાલતો હોય તો શિયાળામાં આપણે પેલા કહેવાય કે સૂકા મેવા ખાઈએ કે એ વખતે આપણને શરીરમાં ગરમીની જરૂર હોય. એ જ સૂકા મેવા આપણે ઉનાળામાં ખાઈએ તો આપણને રાઈટ એ બરાબર રીતે સદે નહીં આપણા શરીર માટે. શિયાળામાં ગરમ આપણે ઊનના કપડાં પહેરીએ, પણ ઉનાળામાં એ જ વખતે આપણે એકદમ પાતળા ને જેને કહેવાય ખુલ્લા કપડાં પહેરીએ. સો ટાઈમ મેટર્સ, રાઈટ? એટલે અત્યારનો જે સમય છે એ સમયમાં સૌથી વધારે ઇફેક્ટિવ જે છે એ શું છે? હરે કૃષ્ણ મહામંત્રનો જપ. કલિસંત્રણ ઉપનિષદમાં લખેલું છે. પછી ચૈતન્ય ચરિતામૃતમાં લખે છે હરેર નામ એવ કેવલમ કલૌ નાસ્તેવ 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 ગતિરન્યથા. ઝઘડા અને દંભના યુગમાં મુક્તિનો એકમાત્ર માધ્યમ ભગવાનના પવિત્ર નામોનો જાપ છે. પછી 3 વાર બોલે છે નાસ્તિ એવ નાસ્તિ એવ નાસ્તિ એવ. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. આપણને એમ લાગે કે થોડા પ્રાણાયામ કરી લઉં કે થોડા યોગાસન કરી લઉં તો હું જેને કહેવાય કે આધ્યાત્મિકતામાં આગળ નીકળી જાઉં અને ભગવાનને પ્રાપ્ત કરી લઉં. નો નો નો, 3 વખત નો લખેલું છે. ઇટ ઇઝ નોટ, ઇટ ઇઝ નોટ, ઇટ ઇઝ નોટ. બરાબર. પછી બીજા જે રેફરન્સીસ છે શ્રીમદ ભાગવતમમાં લખ્યું છે કે કલયુગ જે છે એમાં બહુ જ બધા સુખદેવ ગોસ્વામી કહે છે
કે કળિયુગમાં બહુ બધા દોષ છે, બરાબર. કળિયુગમાં તમને આજુબાજુમાં સારું વાતાવરણ જોઈતું હોય તો ન મળે, રાઈટ. તમને એમ હોય કે મને સત્સંગ સારો મળી જાય તો સત્સંગ મેળવવા માટે બહુ તકલીફ પડે, બરાબર. તમે બધા અહીંયા આવ્યા છો, આપણે બધા એકબીજા સાથે ભગવાનની વાત કરી શકીએ છીએ, બહુ અલભ્ય વાત છે, બરાબર. હું હંમેશા નામનિષ્ઠા પ્રભુનો આભાર વ્યક્ત કરું હૃદયપૂર્વક, મન વચન કર્મથી, કારણ કે આપણને એક આ માધ્યમ મળ્યું છે, બરાબર. એક પ્લેટફોર્મ છે કે જેનાથી આપણે ભગવાન વિશે વાતો કરી શકીએ છીએ, ચર્ચા કરી શકીએ છીએ. આપણે ગીતાનું જે મહાન જ્ઞાન છે કે જે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પૃથ્વી ઉપરનું જ્ઞાન ગણવામાં આવે છે, એના વિશે આપણે ચર્ચા કરી શકીએ છીએ. તો એ જે વસ્તુ છે કળિયુગમાં બહુ રેર છે, રેરેસ્ટ ઓફ ધ રેર, રાઈટ. પણ કળિયુગના બહુ જ બધા દોષ રહેલા છે, કળિયુગમાં જાત જાતના દોષ રહેલા છે, પણ એ હોવા છતાં કળિયુગમાં એક ગુણ બહુ સારો છે. કળિયુગની મહાનતા છે કે શું છે, કળિયુગમાં સિમ્પલી બાય ચેન્ટિંગ ધ હરે કૃષ્ણ મહામંત્ર, ખાલી સરળતાપૂર્વક હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાથી વન કેન બીકમ ફ્રી ફ્રોમ મટીરિયલ બોન્ડેજ. આપણે આ ભૌતિક જગતના બંધનોમાંથી મુક્ત થઈ જઈએ છીએ એન્ડ બી પ્રમોટેડ ટુ ધ ટ્રાન્સેન્ડેન્ટલ કિંગડમ. એટલે ભગવાનના જે આધ્યાત્મિક જગતમાં આપણી બઢતી થઈ જાય છે. કળિયુગમાં આ સારું છે. શ્રીમદ ભાગવતમ 12મા ખંડના 3જા અધ્યાયના 51મા શ્લોકમાં કીધેલું છે કે ચેન્ટિંગ ધ નેમ ઓફ કૃષ્ણ, હરે કૃષ્ણ મહામંત્ર, વન કેન બીકમ ફ્રી. એટલે કળિયુગનો આ ફાયદો છે. 10મા અધ્યાયના 25મા શ્લોકમાં કહે છે, આઈ એમ સોરી, 10મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાન કહેશે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, યજ્ઞોમાં પવિત્ર નામનો જપ છું, પવિત્ર નામનો જપ અગ્નિ હું છું, યજ્ઞ હું છું. એટલે કળિયુગમાં આપણે શુદ્ધ ઘી, શુદ્ધ બ્રાહ્મણો અને શુદ્ધ ઉપચાર એ બધું આપણે ભેગું કરવા જઈએ તો ઇટ ઇઝ ક્વાઇટ કન્ઝ્યુમિંગ, ટાઈમ, કોસ્ટ બધું લાગે. પણ આપણે ક્યાંય પણ કોઈ પણ પરિસ્થિતિમાં હોઈએ, હું ગમે ત્યાં બેઠો હોઉં, કોઈ પણ પરિસ્થિતિમાં હોઉં, બરાબર, છતાં પણ હું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. વી કેન ડુ ના. આજે પણ કેટલા બધા લોકો હતા, હે બધા, તમે બધા વહેલા આવીને જપમાં જોઈન થાવ છો તો એક આખું જેને કહેવાય ને કે વાતાવરણ જ અલગ આપણું બને છે. તો આ જે છે વસ્તુ એ કળિયુગમાં મોટામાં મોટું જેને કહેવાય કે ઇફેક્ટિવ વસ્તુ છે. શિક્ષાષ્ટકમ જે છે ચૈતન્ય મહાપ્રભુએ લખ્યું, નામ નામ કારી બહુધા નિજ સર્વ શક્તિ, તત્રાર્પિતા નિયમિત સ્મરણેન કાલ, એતાદૃશી તવ કૃપા ભગવન મમાપી, દુર્દૈવ ઈદૃશમ યહા જનિના અનુરાગ. શું કહે છે? નામ નામ કારી બહુધા નિજ સર્વ શક્તિ. તમે તમારા નામમાં તમારી બધી જ શક્તિ ભરી દીધી છે, બરાબર. એટલે ચૈતન્ય મહાપ્રભુ જે શ્રી કૃષ્ણ તરીકે આવે એમને કીધું, બરાબર, દુર્દૈવમ ઈદૃશમ યહા જનિના અનુરાગ. છતાં કેવી વાત છે કે મને એમાં અનુરાગ નથી થતો, રાઈટ. અને અનુરાગ ના થાય, તમને ઇન્ટરેસ્ટ ના થાય તો પણ કરવું. પ્રભુપાદ કહે છે તમને ઇન્ટરેસ્ટ થાય, ઇન્ટરેસ્ટ ના થાય, તમારું મન ફરવા જતું રહે, તમારું મન ત્યાંનું ત્યાં રહે, તમે કઈ અશુદ્ધિમાં હો, તમે શુદ્ધિમાં હો, તમે સવારે ફ્રી થાવ, તમે સાંજે ફ્રી થાવ, તમે ઓફિસમાં કામ કરતા કરતા વચ્ચે લંચ બ્રેકમાં ફ્રી થાવ, અથવા ગૃહિણી છો અને બપોરનું કામ પત્યા પછી તમે ફ્રી થાવ, રાતે સુતા પહેલા તમને થોડો ટાઈમ મળે છે કે સવારે ઉઠીને થોડો ટાઈમ મળે છે, એની ટાઈમ, એની પ્લેસ, એની સર્કમસ્ટન્સીસ, બરાબર, કોઈ પણ સંજોગો હોય, તમે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. યુ કેન ડુ ધેટ. અને જપ વખતે હવે શું શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એ આપણે જોઈએ. બહુ જ સરસ જેને કહેવાય ને કે પીક પોઈન્ટ છે. હરે કૃષ્ણ મહામંત્રનો જપ શરૂ કરતા પહેલા પંચતત્વના મંત્રનો જાપ કરવો. પંચતત્વનો મંત્ર કોણ બોલશે? હરે કૃષ્ણ ટિક ટિક 1 ટિક ટિક 2 ટિક ટિક 3. હરે કૃષ્ણ મહામંત્રના જપ પહેલા સુમેરુ મણકા ઉપર બોલવાનો પંચતત્વ મંત્ર કયો છે? અમિતા માતાજી. યસ, બોલો. હરે કૃષ્ણ માતાજી, આપને અનમ્યુટ કર્યા છે, આપ બોલી શકો છો. હા, હરે કૃષ્ણ. હા, શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શિવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી, થેન્ક યુ. સો યસ, જતીન પ્રભુને યાદ હોય તો જતીન પ્રભુને બી કયો બોલે. હા, આઈ વોન્ટ ટુ લિસન કે સાચું બોલે છે કે નહીં, કારણ કે આપણે ઇઝ ઇન સેકન્ડ બેચ, નાઉ ઇઝ ઇન આપણા જૂના પાર્ટિસિપન્ટ છે. બોલો, યાદ છે પ્રભુ? જતીન પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો બોલો. શ્રી ચૈતન્ય પ્રભુ પર જી હમણાં હતું ને, ઈ જ મહામંત્ર. ઓકે ઓકે, પાકો કરી લ્યો, પાકો કરી લ્યો. આપણે બોલવો જરૂરી છે. અને આ મહામંત્ર પહેલા જે આપણે પંચતત્વનો મંત્ર બોલીએ છીએ, કે તમે મ્યુટ કરી શકો છો હવે બધાને. એ જે મંત્ર બોલીએ છીએ એ મંત્ર બોલવાથી દરમિયાન આપણા કંઈ અપરાધ થતા હોય
એના માટે આપણે ક્ષમા માંગીએ છીએ. વત્તા જપમાં આપણે ખૂબ ધ્યાનથી પ્રેમપૂર્વક અને પ્રાર્થનાપૂર્વક જપ કરી શકીએ એના માટેના આશીર્વાદ માંગીએ છીએ. રાઈટ. સો એ મંત્ર બોલવો ખૂબ જરૂરી છે. જેવી રીતે ભગવાનના પાર્ષદો સાથે જ્યારે ભગવાનને યાદ કરીએ ત્યારે ભગવાનને ખૂબ ગમે છે. રાઈટ. આપણે કાલે પણ વાત થઈ હતી કે ભગવાનને એકલા નહીં પણ હંમેશા એમની સાથે કોઈ ભક્ત દ્વારા આપણે એપ્રોચ કરીએ તો ભગવાનને ખૂબ ગમે છે. કારણ કે ભગવાનને ભક્તનું નામ થાય એમાં ખૂબ ઇન્ટરેસ્ટ હોય છે. એટલે ડુ ધેટ. આપણે ગ્રુપમાં નામ મૂક્યો હોય તો પ્લીઝ આઈ વિલ આસ્ક દિશા માતાજી કે મૂકી દે પંચતત્વનો મંત્ર. પછી શું કરવાનું નેક્સ્ટ? આ મંત્ર બોલી લીધા પછી સંભળાય તેવી રીતે જપ કરવાનું. ઘણા બધા મંત્ર છે ને, આપણે ઘણા બધા લોકો આપણે બધા જે ટ્યુન હોઈએ છીએ બરાબર, કાં તો આપણે મનમાં બોલતા હોઈએ કાં તો આપણે એવી રીતે બોલતા હોઈએ કે જાણે પેલું બનબનાટ થતો હોય એવી રીતે નહીં. આપણને ક્લિયરલી એક એક શબ્દ સંભળાવવો જોઈએ. આપણું મોઢું જે છે એ આહુતિ જે છે ને આપણો કાન જે છે એ હવનકુંડ છે. હવનકુંડમાં આહુતિ પડવી જોઈએ. બરાબર. આપણે બોલતા હોઈએ તો એટલીસ્ટ આપણા નેક્સ્ટ જે બાજુમાં કોઈ બેઠો હોય એને તો થોડુંક સંભળાય એવું તો બોલવું જ જોઈએ. અને જે હરિદાસ ઠાકુર હતા કે જે નામાચાર્ય જેમને ઉપનામ આપ્યું ચૈતન્ય મહાપ્રભુએ, એમને તો એવું કીધું છે કે તમે જો 4 દિવાલની વચ્ચે પણ જપ કરતા હશો તો તમારી 4 દિવાલમાં કોઈ જંતુ બી હશે, કોઈ કીડી હશે, તો એને પણ આ સાંભળવાથી અજ્ઞાત સુકૃતિ મળશે. એટલે ઇટ ઇઝ સો પાવરફુલ મંત્ર, સો પાવરફુલ. રાઈટ. એટલે તમને એમ લાગે કે કોણ સાંભળે છે? આપણે પોતે તો સાંભળવાનું જ છે મિનિમમ. દેટ ઇઝ ધ મિનિમમ રિક્વાયરમેન્ટ. રાઈટ. દરેક નામનો સ્પષ્ટ ઉચ્ચાર કરવાનો. ઘણા લોકો બહુ ફાસ્ટ બોલવાનો ટ્રાય કરે. તમને જો 5.5-6 મિનિટથી ઓછો ટાઈમ થાય તો સમજવાનું તમે કંઈક એકાદ શબ્દ કહી રહ્યા છો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. તો એકાદ હરે ખવાઈ જાય તો દેટ મીન્સ કે આપણે સ્પષ્ટ કરતા નથી. પછી આદર ભક્તિ અને એકાગ્રતા સાથે કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. બરાબર. આપણા મનમાં એક આદર હોવો જોઈએ કે ભગવાનનું નામ અને ભગવાન બે અલગ નથી, બંને સેમ જ છે, એક જ છે. કોઈ પણ સમય જપ કરી શકો. બરાબર. આખા દિવસમાં ગમે ત્યારે સવારના વહેલા કરીએ ને તો આપણા સંસાર આપણી ઉપર કબજો કરે એ પહેલા આપણે ભગવાનના હવાલે થઈએ તો દેટ ગિવ્સ યુ લોટ ઓફ ઇમ્પ્રુવમેન્ટ. આમાંથી ઘણા બધા જે આગળની બેચના છે અને જે બીજા આપણે હાયર લેવલ્સમાં જોઈન થયેલા છે, લગભગ મોટા ભાગના સવારના 4 વાગે 4:30 વાગે ગ્રુપમાં મેસેજીસ આવતા હોય. બધા જાગીને સવારે માળા કરે. અને એવું નથી કે પહેલા કરતા હતા, પણ ધીમે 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 જેમ જેમ આપણે સાથે એકબીજાનો સાથ સહકાર મળતો જાય, એકબીજાનાથી આપણને પ્રેરણા મળતી જાય, ઉત્સાહ મળતો જાય અને દે આર ડુઈંગ. તમને અત્યારે અનુકૂળ ના લાગે પણ ઠીક છે, તમે 6 વાગે ઉઠતા હો તો 5:30 ઉઠો, 6:30 ઉઠતા તો 6 વાગે ઉઠો. થોડુંક પ્રિપોન કરો અને શરૂઆત કરો. સવારનો સમય શ્રેષ્ઠ સમય છે. અને એવું કહેવાય છે કે 96 મિનિટ બિફોર ધ સનરાઈઝ, 96 મિનિટ બીકોઝ 48 મિનિટ ઇઝ 1 પ્રહર, ઇઝ અ પ્રહર. બરાબર. તો 96 મિનિટ બિફોર ઇઝ અ બ્રહ્મ મુહૂર્ત. અને બ્રહ્મ મુહૂર્તમાં તમે જ્યારે કરો ને ભગવાનનું નામ લો તો એ તમને ઇમિડિયેટલી કનેક્ટ કરી શકે. એ સમયે મોટા ભાગના ભક્તો, તમે ઇસ્કોનના ટેમ્પલમાં જાઓ તો સવારે 4:30 મંગળા આરતી થાય અને 5:15 પૂરી થાય એટલે બધા જ 5:15 થી લઈને 7:15 સુધી લગભગ બધા જ જે છે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે બધા કરતા હોય. બધા એક સાથે ભગવાનને એક ટાઈમે બોલાવે એટલે તમને તરત સરસ અનુભૂતિ થાય. સવારે કરવું સારું અથવા એની ટાઈમ યુ હેવ ટાઈમ ડુ ઇટ. નાયા પહેલા કરો, નાયા પછી કરો, દેર ઇઝ નો રૂલ. ગણતરી રાખીને કરવું સારું. લોકો કે હું માણસ શું કામ પકડું? ભગવાનનું નામ છે, ભગવાન ગણે, મારે ગણવાની જરૂર નથી. ના, ગણીને કરો ને તો તમને બી એક લેવલની ખબર પડે તમે કેટલા જપ કરો છો, તમારે કેટલા કરવાના છે. રાઈટ. મેક્સિમમ આખો દિવસ કરી શકો તો ગણવાની જરૂર નથી, પણ આપણે એવું નથી કરી શકતા. માટે ડુ કાઉન્ટ. 108 તો થવા જ જોઈએ. મિનિમમ 1 માળા કરવી જોઈએ. 108 મણકા હોય છે તો 1 માળા તો ડેફિનેટલી, એટલે આપણે ચાલુ કરી છે ક્લાસ પહેલા એટલા માટે કરી છે. અગર આખા દિવસ ના કરી શકતા હો તો સાંજે તો જરૂર જોઈન થાવ. 10 મિનિટ 15 મિનિટ પહેલા જોઈન થાવ. યુ કેન ચાન્ટ વિથ અસ. રાઈટ. તો ગણતરી કરીને કરવું બહુ સારું. તુલસી માળા મળે તો બેસ્ટ. આપણા મંદિરના વેબસાઇટ પર મળે છે, યુ કેન ઓર્ડર. શું ન કરવું? કોઈ એક જ ભાગનો ખાલી હું હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કર્યા જવું તો એ ના ચાલે. આખો મંત્ર બોલવાનો. બરાબર. જેમ સુમેરુ મણકો છે મોટો, એના ઉપર જાપ ના કરવો. એ આવે એટલે માળા ફેરવી નાખવાની. બરાબર. પુસ્તક વાંચતા વાંચતા, મોબાઈલ જોતા જોતા, ટીવી જોતા જોતા જપ કરવા નહીં. જપ કરવાના લાભ શું છે? બરાબર. જપ કરવાના લાભમાં અસ્વસ્થતા એટલે સ્ટ્રેસ અને ટેન્શનથી મુક્તિ છે, મનની શાંતિ છે. જુઓ કેવું સરસ કીર્તન કરી રહ્યા છે. રાઈટ. અને સાચામાં સાચું સુખ છે. મોક્ષ મેળવવાનો સાચામાં સાચો રસ્તો છે. પાપ્ય પુણ્ય કૃતામ લોકા અનુસ્વિતા શાશ્વતી સમા સુચિતામ સિમતામ ગ્રેહે યોગ ભ્રષ્ટોપી જાય છે. એટલે જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરીએ છીએ અને ઇન કેસ લાઈક આપણે આગળ પણ જોયું સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત, એટલે તો આપણે
આપણને એવું લાગે કે આપણે કરતા કરતા પૂર્ણતા ન પામી શકીએ, ભગવાનને ન પામી શકીએ અને આપણું મૃત્યુ થાય તો શું, તેમ નેક્સ્ટ જન્મમાં સૂચિનામ શ્રીમતામ કહે, એટલે કાં તો બહુ જ શ્રીમંત કુટુંબમાં જન્મ મળે કે જેથી કરીને જન્મથી જ પેલી સ્ટ્રગલ ના હોય, પૈસા કમાવાની સ્ટ્રગલ અથવા પોતાને એસ્ટાબ્લિશ કરવાની સ્ટ્રગલ હોય જ નહીં. તો ઇટ ઇઝ વેરી ઇઝી ફોર ધેમ ટુ સ્ટાર્ટ ભક્તિ. અને અથવા તો સૂચિનામ એટલે કે ભક્તના ઘરમાં જ જન્મ મળે, એવા લોકોના ઘરમાં જન્મ મળે કે બાળપણથી જ તમને પ્રેરણા મળે. આપણે વાત થઈ હતી કે આપણે ઘણા બધા આપણા ભક્તો જે છે એમના બાળકો જે છે સરસ હમણાં ગીતાનો શ્લોક બોલવા આવે, તમને આનંદ, તમને બાળપણથી જ ભગવાનની ભક્તિનો લાભ મળે. એટલે એવા ઘરે જન્મ મળે કે જેથી કરીને તમારો વ્યય થાય નહીં. તત્તમ તમ બુદ્ધિ સંયોગમ લપતે પર્વદેહિકમ યતતે યતો ભૂય સંસિદ્ધૌ કુરુ નંદન. અને આવો જન્મ પામીને આપણે આગળના જન્મમાં જ્યાં સ્ટેજ ઉપર હોઈએ ત્યાંથી આગળ વધવાનો પ્રયત્ન કરી શકીએ. પૂર્વાભ્યાસેન તે નૈવ ह्रियते યવસો અપિસ જિજ્ઞાસુરપી યોગસ્ય શબ્દ બ્રહ્માથી વર્તતે. આવો જિજ્ઞાસુ યુક્ત શું હોય છે, શાસ્ત્રોના સિદ્ધાંતોથી પર હોય છે. જુઓ બાળકો છે આટલા નાના નાના બાળકો છે, ઇસ્કોનના ગુરુકુલ વિશ્વભરમાં છે, બરાબર, અને રશિયામાં તો કદાચ શહેરમાં છે. એટલે બાળપણથી જ બાળકોને આ બધું શિક્ષણ મળે છે. પ્રયત્નાદયત માનસ્તુ યોગી સંશુદ્ધ કિલ્બિસ અનેક જન્મ સંસિદ્ધ સતત યાતિ પર આમગતિ. અનેક જન્મોની આરાધના પછી યોગી છે એમને પામે છે. યોગી નામ અભી સર્વેશામ મદગતેના અંતરાત્મના. કેવો યોગી જુઓ, કર્મયોગી નહીં, જ્ઞાન યોગી નહીં, ધ્યાન યોગી નહીં, અષ્ટાંગ યોગી નહીં, મદગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યોમાં. શ્રદ્ધાની સાથે જે મામ એટલે ભગવાનને ભજે છે, સમયયુક્ત તમોમત, ભગવાન જ એનાઉન્સ કરે છે, આપણે ક્યાંય શોધવા જવાની જરૂર નથી, બરાબર. અષ્ટાંગ યોગી સારો છે કે નિર્વિશેષવાદી સારો છે, કર્મયોગી સારો છે, જ્ઞાન યોગી સારો છે, કોણ સારું છે? ભગવાન જ કહે છે શ્રદ્ધાવાન ભજતે યોમાન, જે મને શ્રદ્ધાથી ભજે છે. મદગતે અંતરાત્મા, અંતઃકરણમાં મારું ચિંતન કરે છે, એવો યોગી સર્વોત્તમ છે. સમયયુક્ત તમોમત. તો એ રીતે આજે છે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો છે. રેગ્યુલર જપ કરીએ અને આપણે આજે છે સંસારમાં ના સાગરમાંથી તરી શકીએ એવી આપણે પ્રેરણા લેવાની છે. સો વિથ ધેટ ધીસ ચેપ્ટર ઇઝ ઓવર. ઓકે, કૈવલ્યાષ્ટકમ, સોરી ઉજ્જવલ પ્રભુ, જલ્પા માતાજી ઇઝ નોટ ફ્રી, સો વી કાન્ટ ડુ. 108 મણકા જ કેમ હોય છે એનું એક કારણ છે કે એક તો જે રાધાજીની મુખ્ય સખીઓ હતી એ 108 હતી. ઉપનિષદો પણ 108 છે. એટલે વી શુડ કાઉન્ટ. સખીઓ જે રાધાજીની હતી એ કૃષ્ણજીના જે અનન્ય ભક્ત છે, બરાબર. તો જેટલા ભક્તો હોય એટલા આપણે ભગવાનના નામ લઈએ તો ભગવાનને બહુ ગમે. સો દેટ્સ વાય વી આર ડુઈંગ. So these two things Prabhupada says in his lectures. Okay, દર્શન પ્રભુ લખે છે કે he was okay, તમે જે લખો છો એટલે actually we don't want to undermine Lord Shiva. Okay, so please don't understand that way. વૈષ્ણવાનામ યથા શંભો, બધા જ વૈષ્ણવમાં શ્રેષ્ઠ વૈષ્ણવ કોણ છે? અને શંભુ છે, રાઈટ. એટલે એ ભગવાનનું હંમેશા ચિંતન મનન ધ્યાન કરતા હોય છે. એટલે અને એમને આટલા શક્તિશાળી હોવા છતાં એમને કોઈ માયાનો મોહ નથી, કોઈ મહેલમાં નથી રહેતા, બરાબર. એ કૈલાસ પર્વત પર ઝાડની નીચે બેઠા હોય છે. એટલે એ બધું ત્યાગ કરે છે. એટલે પણ ભગવાનના સૌથી મોટા ભક્ત છે. પણ કહેવાની વાત એ છે કે અર્જુન જે છે આટલો બધો મહાન હોવા છતાં એને કીધું કે મને અષ્ટાંગ યોગ નહીં સદે ભગવાન, હું મારા મનને કંટ્રોલ નથી કરી શકતો. તો આપણે કોણ? શિવજીને સામે હરાવ્યા એટલે શિવજી ટેસ્ટ લેવા આવ્યા હતા અને ટેસ્ટમાં હી કુડ ડિફીટ હિમ, રાઈટ. ઇટ્સ નોટ ધ વોર, એ પેલું જન્મ મૃત્યુ વાળી લડત નથી, પણ ઇટ્સ અ ટેસ્ટ એન્ડ હી પાસ ધ ટેસ્ટ સક્સેસફુલી. વી હેવ ટુ સી ઇન ધેટ વે, બરાબર. તમે તમારા બાળક જોડે લડતા હો, બરાબર. તમે ઘણી વાર પેલો પંજો લડાવો, બાળક નાનું હોય ત્યારે રોજ લડતા હો, પછી બાળક થોડું મોટું થવા મળે, પછી એક દિવસ તમે આમ પંજો ખરેખર આમ એ તમારો પંજો પાડી દે, રાઈટ. તો દેટ ડઝન્ટ મીન કે તમારાથી પાવરફુલ થઈ ગયું, પણ તમને આનંદ થાય કે યસ, હી કુડ નાઉ ડિફીટ મી. So that is how you should consider. Okay, so તમને બધાને ઓકે. રવિ સોલંકી પ્રભુ કહે છે સેકન્ડ લેવલ કોર્સ સ્ટડી મટીરિયલ અવેલેબલ ઇન ગુજરાતી. યસ પ્રભુ, તમે ટેમ્પલની વેબસાઇટ પર જ્યારે બુક્સ ઓર્ડર કરો ને તો એમાં નીચે ભાષાનું એક બ્લેન્ક ફોર્મ આવે છે, બ્લેન્ક જગ્યા છે, ત્યાં તમારે ગુજરાતી ટાઈપ કરવાનું. તો તમને આખો જે સેટ છે 4 બુકોનો, એ આખો સેટ તમને ગુજરાતીમાં મળે. લાઈક આ દેખાય છે, જુઓ. આ જે છે ઉપદેશામૃત, ભક્તિ રસામૃત સિંધુ, ઈશોપનિષદ, બરાબર, અને ભગવદ્ ગીતા. તો આ આખો સેટ જે છે અને સાથે માળા અને જપ્પા બેગ જે છે એની સાથે આઈ થિંક ફ્રી છે. આઈ ડોન્ટ નો, પણ દેટ્સ વોટ આઈ કેમ ટુ નો.
તો તમે એમાં ઓર્ડર કરીને વાંચવાનું ચાલુ કરી શકો છો. સો પ્લીઝ ડુ ધેટ. અગર તમે એડવાન્સમાં કરશો તો તમને મજા આવશે. યસ, સત્યયુગ જ્ઞાન, દ્વાપર યુગ પૂજન, કલયુગ જલ. આ જાનકી માતાજી આ તો નહીં, આપણે જે વાત થઈ હતી કે સત્યયુગમાં ધ્યાન થાય, પછી દ્વાપર યુગમાં યજ્ઞ થાય, ત્રેતા યુગમાં ત્રેતામાં યજ્ઞ થાય, દ્વાપરમાં મંદિરમાં જે મૂર્તિ પૂજા પ્રતિષ્ઠા કરીને જે થાય એ, અને કળિયુગમાં જપ થાય. દેટ ઇઝ વોટ વી લર્ન. ઓકે, થોડુંક તમે મિક્સ કર્યું લાગે છે. ઓકે, હુ ઇઝ હરે એન્ડ રામા ઇન મહામંત્ર? હરિ બોલ. હરે ઇઝ હરા. આપણે આ પહેલા વાત થઈ ગઈ છે ઓલરેડી. હરા એટલે ભગવાનની આહલાદીની શક્તિ કહે છે. આહલાદીની શક્તિ એટલે ભગવાનના માંથી જ પ્રગટ થયેલા, ભગવાનના ડાબી બાજુથી જે છે રાધાજી પ્રગટ થયા, એટલે એમને હરા કહે છે. એટલે હી ઇઝ હરા. બરાબર. રામ ટુ વન એક્સટેન્ટ શ્રીલા પ્રભુપાદ જે સમજાવે છે રામ માટે કે આઈધર ઇટ ઇઝ બલરામ યુ કેન કન્સિડર, બીકોઝ ભગવાનના જમણી બાજુએથી બલરામ પ્રગટ્યા અને ડાબી બાજુએથી રાધાજી પ્રગટ્યા. બરાબર. અને પછી બલરામજીમાંથી સંકર્ષણ, વાસુદેવ, અનિરુદ્ધ એ રીતે પ્રગટ થયા, ફરીથી સંકર્ષણ, અને પછી સંકર્ષણમાંથી મહાવિષ્ણુ ને પછી આખો મતલબ જે ગર્ભોદક્ષાઈ, ક્ષીરોદક્ષાઈ આખું એ. That is what it is. Okay. Hare Krishna. Okay. Shall we ask meaning of yoga as yoga karmasu kausalam? Prabhuji, Ujjwal Prabhuji, this definition we will have to check the origin and then we can talk. It is not part of the actually the granthas which I have come across. એટલે જેનાથી મેં આવ્યું છે એમાં મેં નથી વાંચ્યું, પણ yes, it is there somewhere. I will have to check. So whom we assume Rama to be? Balram or Lord Ram? Yes, generally Srila Prabhupada એવું કહે છે કે you can assume Ram is also Krishna, you know. So that is also all right. If you imagine Balram, it's also fine. પણ generally જ્યારે મંત્ર કરીએ ત્યારે પ્રભુપાદ એવું કહે છે કે you are praying Krishna to give him his loving devotional service. એટલે કૃષ્ણને આપણે પ્રાર્થના કરીએ છીએ, કારણ કે બલરામ પણ એમના જ એક્સપાન્શન છે, રાઈટ? એટલે વી આર પ્રેઇંગ કૃષ્ણ કે તમે મને તમારી ભક્તિમય સેવાનું જે વિજ્ઞાન છે, ધ સાયન્સ ઓફ ડિવોશનલ સર્વિસ, એ મને આપો. એટલે ધીમે ધીમે મને ભક્તિ આપો, સેવા આપો. બરાબર. વી આર આસ્કિંગ ફોર સર્વિસ, કારણ કે આખું સાયન્સ જે છે આમાં મેઇન સેવા છે. તમે કેટલું તમારી જાતને જાતની સેવામાં કનેક્ટ કરી શકો, રાઈટ? તમે તમારા શરીરથી, તમારા ધનથી, તમારા ટાઈમથી. ઘણા બધા લોકો, મેં તમને કીધા 550થી વધારે વોલેન્ટિયર્સ છે. બરાબર. અને ઘણું બધું પોતાના સમયમાંથી, પોતાના વ્યવસાયમાંથી સમય કાઢીને એ લોકો આમાં કરી રહ્યા છે. કારણ કે 24 કલાક તમે કદાચ ભગવાનનું નામ ન લઈ શકો, કદાચ નહીં, કદાચ ચોક્કસ તમે નામ ન લઈ શકો, તમે એ બધું કાર્ય ન કરી શકો, પણ ભગવાનના કામમાં તમે સેવા આપો તો પણ એ ભગવાનના કાર્ય જેવું જ છે. આપણે 18મા અધ્યાયમાં જોઈશું. હી લવ્સ મેક્સિમમ. એમને એવા લોકો બહુ પ્રિય છે, ભક્તો પ્રિય છે કે જે ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવે છે અથવા હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવામાં મદદ કરે છે. તો તમે એવી સેવાઓમાં જોડાઈ શકો છો. એકચ્યુઅલી એ મેસેજ અમે આઈ થિંક 7મા 8મા અધ્યાય પછી સર્ક્યુલેટ કરીએ છીએ ગ્રુપમાં. તો એક લિંક છે, એની પર તમે ક્લિક કરીને એ વોટ્સએપ ગ્રુપ, અને એમાં તમે જોડાઈ શકો છો. તમે જે રીતે બી તમારી જે કોમ્પિટન્સી હોય, લાઈક અહીંયા આગળ તેજસ પ્રભુ છે, મનદીપ પ્રભુ છે, આરતી માતાજી છે, સીવી વ્યાસ પ્રભુ છે, હું કેટલા બધાના નામ લઈ શકું. એ બધા જ વોલન્ટિયર્સ છે, યુ નો. જાતની સેવા આપે છે પોતપોતાને જે બી ફિલ્ડમાં તમારી શક્તિ હોય. કાંઈ નહીં તો છેવટે તમે તમારા ગ્રુપમાં જે પ્રચાર કરવાનો હોય છે, નવી બેચ ચાલુ થાય, નવી બેચ એનાઉન્સ થઈ ગઈ છે 4 નવેમ્બરથી, દિવાળીના દિવસથી નવી બેચ ચાલુ થાય છે. તો એમાં પણ ઘણા બધા કામ હોય છે, રાઈટ? એટલે મેસેજીસ કરવાના હોય, ફોન કરવાના હોય, ટ્રાન્સલેશન કરવાનું હોય, તો એ બધી સેવાઓમાં તમે ભાગ લઈ શકો છો. અને એ બધી જ સેવાઓ આપણે કૃષ્ણનું, જેને કહેવાય ભક્તિમય સેવામાં આગળ વધવા માટેનો આપણો પ્રયાસ છે. સો વિલ ડુ whom we assume. ઓકે, અધ્યાય 2 શ્લોક 50, યોગ કર્મસુ કૌશલમ. ઓ માય ગોડ, આઈ મિસ ધેટ. યા, ઓકે, આઈ વિલ ચેક ધેટ. કળિયુગમાં હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો ખૂબ જ ફાયદો થશે. હરિબોલ. યસ, બધા અલગ અલગ બ્રહ્મા મુહૂર્તનો ટાઈમ કે છે, તો સાચો ટાઈમ કેવો? ઓકે, નિરાલી માતાજી, લગભગ ક્યાંય એ આમાં જેને કહેવાય કે એ નથી, જેને કહેવાય કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ મોટું નથી કે બ્રહ્મ મુહૂર્ત કોને કહેવાય. જનરલી એઝ પર વેદાસ, જે શ્રીલા પ્રભુપાદે રેફરન્સ આપ્યો છે, એમાં 96 મિનિટ્સ બિફોર, એટલે 1.5 કલાક આશરે પહેલા, એટલે લગભગ ઇન્ડિયાના બધા મંદિરોમાં 4:30 વાગે મંગલા આરતી ચાલુ થાય.
પણ મારા એક મિત્ર છે, ભક્ત મિત્ર, એ આસામ ગયેલા. તો આસામમાં રાત્રે 2:30 વાગે મંગલ આરતી, એટલે એ તો સુતા હતા, એમને એમ કે 4 વાગે થશે, અને 2 વાગે તો ખટ બહારનું ખખડાવ્યું એટલે બધા ઉઠાડવા આવે. અમે દાખલા તરીકે અત્યારે માયાપુર યાત્રા જાય છે અથવા વૃંદાવન યાત્રા અમે ગયા હતા, પ્રભુજી પોતે ઉઠાડવા આવે. 3:30 3:30 થાય એટલે ખટ ઉઠી જાઓ કે મંગલા આરતીમાં જવાનું છે, રાઈટ. તો આસામમાં સવારે 4 વાગે અજવાળું થઈ જાય, સૂર્ય આવી જાય, રાઈટ. તો એ લોકો 2:30 વાગે મંગલ આરતી કરે. તો ઇટ ઇઝ લાઈક દેટ. પણ જગ્યા અલગ અલગ હોય ને એ પ્રમાણે બ્રહ્મ મુહૂર્ત અલગ અલગ થાય માતાજી. તમે એક્સ્ટ્રીમ ઈસ્ટમાં રહેતા હો, હું જાપાન ગયેલો તો ત્યાં આગળ રાત્રે 2 વાગ્યા પછી તો એવું અજવાળું થાય કે તમે ગમે તેવા પડદા બંધ કરો ને તોય ઊંઘી ના શકો. એટલે ઇટ્સ અ વેરી ડિફિકલ્ટ ટુ સેટ ધ સાયકલ ઇનિશિયલી. પણ ઇન નટસેલ 1.5 કલાક પહેલા પકડી લેવાનું, દેટ ઇઝ પરફેક્ટ. કાંઈ એમાં એ નથી.